داتا اصبر دین جان کی ماتا رام رسائن تمہارے پاسا صدا رہو رگھوپتی کے داسا تمہارے بھجن رام کو پاوے جنم جنم کے دکھ بسراوے انتکال رگھوبر پور جائی جہاں جنم ہری بھکت کہائی اور دیوتا چیتن دھرئی ہنمت سے سرو سکھ کرئی سنکٹ ہرے مٹے سب پیرا جو سمیرے ہنمت بل بیرا جے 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 ہنمان گسائی کرپا کرو گرو دیو کی نائی جو ست بار پاٹھ کر کوئی چھوٹے بندی مہا سکھ ہوئی جو یہ پڑھے ہنمان چالیسا ہوئے سدھی سا کی گوری سا تلسی داس سدا ہری چیرا کیجے ناتھ ہردے مہڈیرا پون تنے سنکٹ ہرنا منگل مورتی روپ رام لکھن سیتا سہیت ہردے بسو سر بھوپ سیا ور رام چندر پریہ ہو رادھا ور کرشن چندر پریہ ہو اماپتی مہادیو پریہ ہو پون سوت ہنومان پریہ ہو گرو ہر سب سنتن پریہ ہو हरि ओम आनो भद्रा क्रतवो यन्तु विश्वतो दग्धासो अपरितास उन्विद देवानो यथा सदमिद वृदे असन्न प्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रा सुमति रुजुयता देवानां रातिरविनो निवर्तता देवानां सत्यमुपसेदिमा वयं देवान आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयं पगं मित्रमदिदिं दक्षमश्रिदं अर्यमणं वरुणं सोममश्विना सरस्वती न सुभगा मयस्करत तन्नो वातो मयो भुवातु भेषजम् तन्माता पृथिवी तत्पिता द्योः तद्ग्रामान् सोमसुतो मयो भुवस्तदस्विना शृणुतं धिष्णायुवं तमीशानं जगतस्तस्तुषस्पतिं धियं जिन्वमवसे भूमहे वयम् उषा नूयता वेदसाम सद्हृदे रक्षिता पायुरदग्ध स्वस्तये स्वस्ति न इन्द्रो मृतस्रवा स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति न स्तार्षो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पति ददातु कुशलस्वा मरुत वृष्णी मातर शुभं यावानो विदधे सुजग्मय अग्निजिह्वा मनवस्सूरचक्षसो विश्वे नो देवा अवसागमन्यः भद्रं कर्णे विष्णुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गे स्तुष्टुवांसस्तनूभिर्यशेम देवहितं यदायुः शतमिन्नो शरदो मन्ति देवा यत्रा नश्चक्राचरसं तनूनाम् पुत्रासो यत्र वितरो भवन्ति मानो मध्यारीरिषता युगन्तो यो शान्तिरन्तरिक्षं शान्ति पृथिवी शान्ति प्रापश्शान्ति रोषधयशान्ति वनस्पतयशान्ति विश्वे देवा शान्ति
ब्रह्म शांति सर्वं शांति शांति रेव शांति सामा शांति रेति एवा रेव एवा यज्ञे एवा इंद्रः एवा हि भूषण एवा हि देवः पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति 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 हरिः ॐ જય સિયારામ, સૌને રામ રામ. ચૈત્ર નવરાત્રિના પાવન પર્વનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આજે ગુડી પડવાનું પર્વ છે. સનાતન ધર્મના નવા વર્ષના પ્રથમ દિવસે આ પ્રદેશની માં માવલી અને આદ્યશક્તિ માં જગદંબાને પ્રણામ, વ્યાસપીઠને પ્રણામ, સૌના પ્રિય બાપુને પ્રણામ. આદિવાસી ક્ષેત્રના અંતરિયાળ ગામ ખાંડાથી આપ સૌને જય સિયારામ. વર્ષ 2019માં વલસાડ જિલ્લાના જુજવા ગામે 1251 યુગલોનો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. પૂજ્ય મોરારી બાપુ એમાં પધાર્યા હતા. એ વખતે બાપુએ સૌને કહેલું કે આ પ્રસંગે કન્યાદાન રૂપે આદિવાસી ક્ષેત્રને કથા આપું, હું પોથી લઈને આવું, 9 દિવસ રામકથાનું ગાયન કરું, તમારી વચ્ચે રહું, સૌને મળું અને તમારો ઘડેલો રોટલો ખાઉં. પૂજ્ય બાપુની વ્યાસપીઠ 9 દિવસ રામચરિત માનસનું ગાન કરવા ચિત્રકૂટ ધામ ખાંડામાં પધારી છે. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરની રચનાનો ભાવાનુવાદ વેડછીના શ્રી જુગતરામ દવેએ કરેલો, જે થોડા ફેરફારો સાથે આ પ્રસંગે અહીં રજૂ કરવાનું મન થાય છે. ગુરુદેવ પરમાત્માને પૂછે છે કે ચરણ આપના ક્યાં વિરાજે, ચરણ આપના ક્યાં? અને એ શોધતા શોધતા ગુરુદેવને જવાબ મળે છે કે ચરણ આપના ત્યાં વિરાજે, ચરણ આપના ત્યાં, કુદરતના ખોળે ઉછરેલા રંકના ઝૂંપડા જ્યાં વિરાજે, ચરણ આપના ત્યાં. હું હું કરતો લટક્યો મારો, હું ન પહોંચ્યો ત્યાં, તાજ વિનાના સાજ વિનાના આપ રમો છો જ્યાં વિરાજે, ચરણ આપના ત્યાં. સત્ય પ્રેમ કરુણાનો સંગમ સૌએ દીઠ્યો જ્યાં વિરાજે, ચરણ આપના ત્યાં. પ્રિય બાપુએ સંવેદના અને સ્વીકારની પીઠિકા લઈને અહીં આવી સત્ય પ્રેમ કરુણાનું ત્રિવેણી તીર્થ રચી આપણા સૌ પર અહેતુક કૃપા કરી છે. હવે દીપ પ્રાગટ્ય માટે નિમિત્ત માત્ર યજમાન પરિવાર શ્રી જગુભાઈ, વીણાબેન, મહેશભાઈ, કિન્નરીબેન અને પરિવાર, પૂજનીય સંતો તરફથી શ્રી પીપી સ્વામી, ગામના પ્રતિનિધિ સરપંચ શ્રી જયસિંહભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, નિરંજનામાં અને કોકિલાબેન વ્યાસને મંચ ઉપર આવવા વિનંતી.
धन्यवाद श्रीमद राजचंद्र मिशन धरमपुरना पूज्य श्री राकेश भाई ना प्रतिनिधि स्वरूपे आत्मार्पित कोठारी जी आत्मार्पित पराग जी अने ट्रस्टी महेश भाई खोखाणी श्री राकेश भाई वती व्यासपीठ ने वंदन करशे एमने पधारवा विनंती રામકથાના આ પવિત્ર પ્રસંગે નિમિત્ત માત્ર યજમાન પરિવાર તરફથી શ્રી મહેશભાઈ એમના અંતરનો રાજીપો વ્યક્ત કરશે શ્રી મહેશભાઈ પ્રણામ બાપુ જય શ્રી રામ બાપુ અમને બહુ આનંદ છે અમે નિમિત્ત પાત્ર બનાવ્યા તમે કથા માટે પ્રજ્ઞાબેન ને એની પૂરી ટીમ બહુ સમય કાઢ્યો આ કથા માટે બહુ મહેનત કરી તેનો અમને ખૂબ આનંદ છે પરેશભાઈ ને એની પૂરી ટીમ એણે પણ મહેનત કર્યો કથામાં કંઈ કમી રહી જાય તો પ્લીઝ તમે વોલન્ટિયરને વાત કરજો અને અમે પૂરી કોશિશ કરું એ તમારે જે કંઈ પ્રોબ્લેમ હોય તેના માટે ચાલો જય શ્રી રામ આભાર મહેશભાઈ આપ અંધકના પ્રતિનિધિ રૂપે શ્રી રામભાઈ પટેલ આપ સૌને આવકારશે શ્રી રામભાઈ પટેલ જય સિયારામ બધાલા રામ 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 આપલા ગામ ખાંડામાં પૂજ્ય બાપુની મુખ માસુન શ્રી રામકથાની જાહેરાત હોઈની તે દિવસુન બધાની નીજ ઉડી ગયેલ હતી અને રાત દિવસ મહેનત કરી હન કથાની બધી જ તૈયારી આખા આયોજન કરી હન આજુબાજુ આપલે આજ બાપુ આપલે ગામમાં આના તો આપાહલા ઈશા લાગહ કા આપલે હટ પ્રભુ શ્રી રામ ભગવાન આના ઈશા લાગહ પૂજ્ય બાપુ આપલે આખા ખાંડા ગામ અને આજુબાજુના બધા જ લોકો ખરેખર દિલથી રામ રામ બાપુલા કરતા હાથ અને બાપુ ના સ્વાગત કરતા હાથ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ લલ્લા બિસના તિસા બાપુ આપલે ગામમાં આના અને બિસના અને નવ દિ સુધી કથા કરુલાહા અને આમના આદિવાસી સમાજલા આપલી વાણીના પ્રસાદ જડુલાહા તહા આમને સમાજના બાપુલા જય જોહાર જય જોહાર
आंगन सजा कर बैठे हैं हम, फूल बिछा कर बैठे हैं हम, वो शुभ घड़ी कब आएगी ये सोच कर दिन निकाल रहे थे हम। अब तो इंतजार भी खत्म हुआ क्योंकि पूज्य बापू को सामने देख सकते हैं हम, क्योंकि पूज्य बापू को सामने देख सकते हैं हम। पूज्य बापू तमारी घना समय थी एटले के 2019 मां जारे आपे अमारा समाज ने एक भेट कथानी भेट आपी त्यार थी अमे सौ आपनी राह जोई रह्या हता। अने आजे अमारू आखू खांडा गाम ज नहीं, आखो अमारू धरमपुर तालुको, अमारो आखो आदिवासी विस्तार पूज्य बापू तमने जोईने आनंद अने खुशी थी नाची उठ्यो छे। दरेकना हृदय में अनेरो आनंद छे। 14 वर्ष पछी प्रभु श्री राम अयोध्या आव्या अने अयोध्यावासी आनंद थी झूमी उठ्या, तेम अमे पण बापू घणा वर्षोथी आपनी राह जोता हता, ते अवसर आजे अमने मळ्यो अने समग्र आ आदिवासी समाज में खुशीनी लहेर फरी वळी। पूज्य बापू तमे 9 दिवस सुधी अमने प्रभु श्री रामनी प्रेम गंगा में नवड़ावाना छो, त्यारे बापू तमारी हाजरी, तमारु सानिध्य अने तमारु सामीप्य अमने मळवानुं छे, ए माटे अमे भाग्यशाळी छीए। त्यारे बापू आपने अमारा आदिवासी समाज वती, अमारा गाम वती कोटी कोटी वंदन। आ आगामी पावन धरती पर प्रभु श्री रामनी, आ अमारी पावन धरती पर प्रभु श्री रामनी प्रेम गंगा ने लईने आवेल पूज्य बापूनु समग्र कथा आयोजक परिवार खांडा गाम तेमज धरमपुर तालुका नो आखो आदिवासी समग्र विस्तार वती पूज्य बापूनु खूब खूब स्वागत स्वागत स्वागत। अत्रे उपस्थित सौ आमंत्रित मेहमानोनु पण अमारू खांडा गाम अने समग्र अमारो समाज हृदय भीतरनी लागणी साथे आवकारे छे। आजना चैत्री नवरात्रिना शुभ अवसरे सौ साधु संतो पण उपस्थित छे, तो एवोने पण समग्र खांडा गाम अने कथा आयोजक परिवार एमनु पण स्वागत करे छे। आप सौ भाविक भक्तो सखत गरमीमां पण आ वाणीनो बापूनी वाणीनो लाभ लेवा उपस्थित छो, આપ સર્વેનો આભાર અરે સ્વાગત સ્વાગત સ્વાગત। અત્રે મીડિયા પણ ઉપસ્થિત છે, તો મીડિયાને પણ અહીં કથા આયોજક પરિવાર અને સમગ્ર ગામ મીડિયાના મિત્રોને પણ આવકારે છે। આપણને જેમની સંગીત વાણીનો લાભ મળવાનો છે એવા સંગીતકારોનો પણ અહીં સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ, સૌને આવકારીએ છીએ, સ્વાગત સ્વાગત સ્વાગત। લોકબોલીમાં સૌને આવકારવા બદલ શ્રી રામભાઈ આપનો ખૂબ ખૂબ આભાર। કથાના ઉપક્રમમાં દરરોજ કથા વિરામ બાદ સૌને ભોજન પ્રભુ પ્રસાદ લેવા નમ્ર વિનંતી ચિત્રકૂટધામ ખાંડાથી પૂજ્ય મોરારી બાપુના મુખે રામકથા સાંભળી કૃતકૃત્ય થઈએ। રામ રામ, જય સિયારામ।
करण
Oh.
નમઃ પતયે
चरण सरोज रज निज मन मुकुर you.
Oh.
ખાંડા દેવની કૃપાથી મા માવલીની કૃપાથી અને આ વિસ્તારમાં આપ સૌના શ્રદ્ધાના કેન્દ્રો જે જે કોઈ દેવસ્થાનો હોય એ બધાની કૃપાથી ખાંડા ગામ એના આ વિસ્તારમાં નવ દિવસ માટેની રામકથાનું આયોજન થયું. આજે પહેલા દિવસની કથામાં આપણે પ્રવેશ કરીએ ત્યારે આ વિસ્તારના મુખ્ય રામભાઈ તથા આ વિસ્તારના સૌનું સ્વાગત સ્વાગત સ્વાગત. બાપ, મેં થોડા દિવસ પહેલા ભદ્રાયુભાઈ આદરણીય સુભાષભાઈ અને અમે બેઠા હતા, એક વિચાર આવ્યો. એમણે કહ્યું કે બાપુ, આપણે સમાજમાં દરેક ક્ષેત્રના કેટલા કેટલા લોકોના અપરાધો કર્યા છે, એ અપરાધોની એક ક્ષમા યાત્રા કાઢવી જોઈએ. હે બુદ્ધ પુરુષો, હે સદગુરુઓ, હે મહાપુરુષો, જે તે ક્ષેત્રના બધા વિચાર મારી વ્યાસપીઠને બહુ જ પ્રીતિકર લાગ્યો અને મારી આ રામકથા ક્ષમા યાત્રાનું બીજું પગથિયું છે. મેં ક્ષમા યાત્રાનું પહેલું પગલું ભર્યું કચ્છમાં મા રવેચીના પ્રાંગણમાં. આ મારું બીજું પગલું છે. જાણે અજાણે આપણે કેટલી ગેરસમજ અને નાસમજી વ્યક્ત કરી છે. મારે સાત પગલા ભરવા છે. સપ્તપદ, કચ્છની પહેલી કથા, ખાંડાની આ બીજી કથા, ક્રમશઃ હવે આગળ વધશે. પણ કથાનો મૂળ હેતુ આપને કહું, આ મારી વ્યાસપીઠ તરફથી આપ સૌને સાથે લઈને ક્ષમા યાત્રા છે. અજાનતા મહિમાનમ તવેદમ મયા પ્રમાદાત પ્રણયે ન વાપી. અર્જુને કૃષ્ણને કહ્યું, હું તમારો મહિમા ન સમજી શકું. મારો નરસિંહ મહેતા એમ કહે, અમે અપરાધી કઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંત નહીં. આક્રમક પોતાને અત્યંત ક્રોધી કહેવડાવવા માટે જે પોતે ગૌરવ અનુભવે રામચરિત માનસમાં, એવા પરશુરામજી પણ રામજીને કહે છે, ક્ષમ હું ક્ષમા મંદિર દૌ ભ્રાતા, મને ક્ષમા કર. એટલે પહેલા સ્પષ્ટ કરવું કે મારા મનમાં આ ક્ષમા યાત્રાનું બીજું પગલું છે. અને રવેચી માને ફળીએથી ફળ્યું ફળ્યું ફળ્યું, અહીંયા બધું ફળ્યું હોય છે. રવેચી માને ફળ્યું ત્યાંથી લઈને આ માઉલી માના ફળિયામાં
હું બીજું પગથિયું પગલું ભરું છું ત્યારે આપ સૌને જોહાર કરું છું, જોહાર કરું છું, જોહાર કરું છું. મારી દ્રષ્ટિએ આ વિસ્તાર કાળ કામ કરતો હોય છે, પ્રત્યેક કાળના પોતાના વિચારો હોય છે, એ વિચારો આપણા ઉપર પ્રભાવ પાડતા હોય છે, એને લીધે જે થયું તે. પણ આ આખો એ વિસ્તાર, આદિવાસી વિસ્તાર અત્યારે હાજર નથી, પણ આપણા એક વખતના બહુ જ મોટા નેતા સ્વર્ગીય સનતભાઈ મહેતા, એમણે મને એમ કહેલું કે બાપુ, આપ મોટા મોટા નગરોમાં વિદેશોમાં કથા કરો છો, પણ આદિવાસી વિસ્તારમાં કથા, એવી એની માંગણી હતી. એના પહેલાં મેં 2-3 કથાઓ ઓલરેડી આદિવાસી વિસ્તારમાં કરી, ઘેલુભાઈને ત્યાં આપણે કરી, આ ચડી હાફ પેન્ટ પહેરતા હતા, ચડી પહેરતા હતા, ઘેલુભાઈ ઘેલુભાઈ શબરી ધામ કથા કરી, કાંપરીમાં સૌ પહેલાં કથા મેં કરી 15 લોકોની સામે, સાપુતારામાં કથા માટે આપણે ગયા, ઘણી જગ્યાએ જવાનું થયું છે. અને હજી પણ મારા મનમાં એવો મનોરથ ખરો કે હું કોઈને કહીશ, આ બધા આદિવાસી વિસ્તારના જે મરમીઓ હોય એને કહીશ કે મને તમે એવી જુદી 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 જગ્યા શોધી આપો કે બને તો 90% હું વર્ષે એક વખત આ વિસ્તારમાં હોઉં, જુદા જુદા મને સ્થાન આપજો કે ભાઈ આ જગ્યાએ થઈ ગઈ છે, હવે અહીંયા કરીએ, અહીંયા કરીએ, અહીંયા. તો હું આપને કથા કહું, આપ સાંભળશો, ચોક્કસ સાંભળશો, એ તો છે જ, પણ હું કેવલ કથા કહેવા નથી આવ્યો, તમને અમે સમજ્યા નહીં ને એની ક્ષમા યાચના કરવા આવ્યો. તમને અમે તમને બહુ દૂર રાખ્યા, એમાં બધા જ ક્ષેત્રો જવાબદાર છે, બહુ દૂર રાખ્યા. મારી વ્યાસપીઠ તમને જોવા આવી છે, તમને મળવા આવી છે, તમને રામ રામ કરવા આવી છે. કથા તો છે જ, મારી દ્રષ્ટિએ આ વિસ્તાર આમ ગણો તો આદિવાસી વિસ્તાર ભલે કહેવાતો હોય, પણ આ વિસ્તાર ધીરે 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 આદિ તીર્થ બની રહ્યો છે. હવે તમે આદિવાસી વિસ્તારના ભાઈ બહેનો નથી, તમારો મોરારી બાપુ, મોટો મોરારી બાપુ આવ્યો છે, મોટો મોરારી બાપુ આવ્યો છે એવું બધા કહે છે, બહુ મોટો મોરારી બાપુ આવ્યો છે એવું બધું કહે છે. તો મારી દ્રષ્ટિ, મારી વ્યક્તિગત દ્રષ્ટિએ, મારા હૃદયનો ભાવ તમારા માટે ખાલી સારું લગાડવા માટે નથી કહેતો, વ્યક્ત કરું છું મારા માટે આ કથાથી સમગ્ર આદિવાસી વિસ્તાર એ આદિ તીર્થવાસી વિસ્તાર છે, આદિ તીર્થ. અને એ તીર્થની યાત્રા કરવા માટે 90% વર્ષમાં એકાદ વખત હું મારી પોથી લઈને આવવાની કોશિશ કરીશ, 90%. મને અહીંના અનુભવી લોકો બતાવે કે એક કથા બાપુ અહીંયા કરો, એટલે થોડુંક હું આપની પાસે આવીને રહી શકું, આપને મળી શકું. બારડોલી આશ્રમ, સ્વરાજ આશ્રમ, આવા કેટલાય આશ્રમો, આમ જગતરામ બાપા, વેડછી આદિ, અને કેટલી સ્વરાજ સંસ્થાઓ આ વિસ્તારમાં દૂર દૂર 50-50-70 વર્ષથી બેઠી બેઠી પ્રસિદ્ધિથી દૂર રહીને સેવા કરે છે. આમાં અમુક જગ્યાએ તો હું ગયો છું, મેં જોયું છે કોના કોના નામ. આ ભૂમિમાં એક બહુ જ મોટા સાધક પહોંચેલા એક મહાપુરુષ થયા, સાંઈ મકરંદ, નંદીગ્રામ, કુંદનિકા બહેનને પણ યાદ કરું, એની પણ આ ભૂમિ છે, મુંબઈથી અહીંયા વસ્યા. પૂજની ગુરુદેવ, ધર્મપુરુષ,
બાપા, રાકેશ બાપા અહીંયા ધૂણી દખાવીને બેઠા છે. આ ભૂમિ તીર્થનું રૂપ, અને અમારા એક સરળ અને સમર્થ ભાગવતકાર પૂજ્ય શરદ દાદા ધરમપુરને વ્યાસ તીર્થ કરવાની પેરવીમાં લાગ્યા છે. એને વ્યાસ તીર્થમાં મારે ફેરવવું છે. એટલે સ્વામી બેઠા છે, પૂજ સ્વામી, પીપી સ્વામી, પીપી સ્વામી, એ પણ કેટલું કામ કરે સ્કૂલ ને દવાખાનું, એનો પણ હું થોડોક સાક્ષી છું. સુરત આદિ વિસ્તારોમાંથી કોઈના નામ લઈશ તો કોક રહી જશે, એટલે નામ મને સ્મરણમાં છે તો પણ લેતો. કેટલાય ઉદ્યોગપતિઓ ભગવાને જેના ઉપર કૃપા કરી છે, આદિ આ વિસ્તારમાં આવી આવી અને જ્યાં આપણું મૂળ જે છે એ ભૂલાવી અને આપણને જુદે માર્ગે ચડાવવાની એક બુદ્ધિપૂર્વકની પ્રવૃત્તિ ચાલતી હોય છે. એવી જગ્યાએ જુદી જુદી જગ્યાએ જઈને હનુમાનજીના મંદિરો બનાવી રહ્યા છે એની પણ નોંધ લઉં. સાપુતારાની કથા વખતે એક બે મંદિરોનું લોકાર્પણ કરવા તો હું ગયો પણ હતો. આ વખતે પણ સાતેક મંદિરનું, પણ અહીંથી બહુ દૂર છે એટલે ચૈત્ર મહિનો નવરાત્રિ છે, હું થોડોક નહીં ફ્રી થઈ શકું. પણ ટૂંકમાં કોઈ રહી જાય તો મને માફ કરજો, પણ આવી ઘણી પ્રવૃત્તિ અહીંયા થઈ રહી છે. ગાંધી વિચાર, વિનોબા વિચાર, રવિશંકર મહારાજના વિચાર, જુગતરામ બાપાના વિચારો, આ બધા જ વિચારો લઈ અને આ આ આખો વિસ્તાર તીર્થનું રૂપ ધારણ કરી રહ્યો છે. હું તો એ તીર્થની યાત્રાએ આવ્યો છું અને એમાં તીર્થમાં સ્નાન કરીને જેમ આપણે પ્રાયશ્ચિત કરીએ એમ મારી આ ક્ષમા યાત્રા છે રામભાઈ, એટલા માટે હું આવ્યો છું. મારા ભાઈ બહેનો, આપને મારે એટલું જ કહેવાનું કે કથા સાંભળવા રોજ આવજો. આપને સમજાય ને, કથામાં ના હોય તો કોઈ ચિંતા નહીં, પણ તમે પ્રસાદ લેજો. મારી ઈચ્છા છે ખાંડા ગામ અને આજુબાજુનું ફળિયું અને બધું જ એને પોતાના ઘરમાં આ 9 દિવસ કોઈ ચૂલો ન ચેતાવે, ચૂલો ન પ્રગટાવે, બધાએ અહીંયા જ ભોજન કરવાનું છે બપોરે રાત્રે. જગુભાઈ બહુ સંકોચી છે અમારી આ કથાના મનોરથી, અમારા બહુ જૂના સમર્પિત વ્યાસપીઠને અમારા ફ્લાવરમાંથી છે. એણે મને કહ્યું કે બાપુ, જે કંઈ આપને કરાવવું એ કરજો, પણ તમે ખૂબ અહીંયા ઉદારતાથી બધું મારા મનોરથીની એના પૂરા પરિવારની ઈચ્છા છે આપ બધા પ્રસાદ. તમારે ઘરે ચૂલો નહીં છે, હું તમારા ઘરે ભિક્ષા લેવા આવું ત્યારે ચૂલો પેટાવજો. બાકી તમારા માટે તમે ચૂલો પેટાવતા નહીં. હું રસ્તામાં જ હમણાં કોઈ એક એક ફળિયે ઉભો રહ્યો, ગંગાજળ આપ્યું. મેં કીધું ભાઈ, હું પાછો 2 કલાક પછી નીકળીશ, ભૂખ્યો થયો હોઈશ, મને ભિક્ષા આપી દેજે. તમારે કથામાં જવું હતું ને, કથામાં તો મારી માં ગઈ છે, અમે ઘરે જ છીએ. મેં કીધું તો મારા માટે જ તું ઘરે છો. મારે આપને વિનંતી કરવી છે કે રોજ આપ પ્રસાદ બપોરે સાંજે સવારમાં છે, સવારમાં નાસ્તો, બપોરે ભોજન, રાત્રે વાળું, પણ બધા અહીંયા પ્રસાદ લેજો એવી મારી આપને વિનંતી છે. બીજી વસ્તુ, રોજ કથા શ્રવણ કરનારા મારા ભાઈ બહેનો, મારા ફ્લાવર્સ, મારા પારેવા, થોડાક તોફાની પારેવા, એ બધાને મારી પ્રાર્થના છે કે તમે બેસો તો આમ 2 ભાગમાં બેસજો. 1 ભાગમાં બધા આગળ બેસજો, પણ વચ્ચેનો ભાગ પરેશ કાલે એવ્યો, બધા જ અહીંના ભાઈ બહેનો મારી સામે બેસે, ભલે કંઈ ન સમજે પણ હું એને જોઉં. આ બધા જે મારા શ્રોતાઓ છે એ બધાને આમ આમ મારે કેમ, નહીં તો હું આવીશ વ્યવસ્થા કરવા, મારે કેમ ડિઝાઇન કરવી, આમ કંઈક આમ આમ કરજો. એટલે આ બાજુ બધા જ આપણા શ્રોતાઓ જે સતત કથાઓ શ્રવણ કરે છે એ બધાને આદર સાથે આ બધું, પણ એક વચ્ચેનો ભાગ એવો રાખો કે ત્યાં આ, કારણ કે આ એક તો હું કાલે ભિક્ષા લેવા ગયો, કોઈ વાત નથી કરી શકતા આપણી સાથે, આટલા સંકોચી, અને એને એમ થાય છે કે આમની પાસે કેમ જવાય, કેમ બોલાય, કેમ વાત કરાય. એની પાસે એને આગળ રાખવા છે એટલે એવી વ્યવસ્થા પરેશ કરશે અને એ તમે સ્વીકારી લેશો
એવી મને તો આટલી કથા પછી શ્રદ્ધા હોય જ ને, આટલી કથા પછી તો મને હવે એવી શ્રદ્ધા હોય જ કે તમે આ વસ્તુ ચોક્કસ સ્વીકારશો અને આ ભાઈ બહેનોને થોડીક જગ્યા આપજો. બીજું, હું જ્યારે જ્યારે મારા ઉતારે મળું ત્યારે પહેલાં હું આ ભાઈ બહેનોને જ મળીશ, પછી સમય રહેશે તો તમને બોલાવીશ. એટલે એમાંય તમે ખોટું નહીં લગાડતા, અને ખોટું લાગે તો ધરમપુરથી જે ગાડી મળે એમાં તમે રવાના થઈ જાઓ. તો બાપ, આ કથા મારો આવો એક ભાવ લઈને હું આવ્યો છું. દર વર્ષે આવવાની કોશિશ કરીશ 90%. તો કથામાં જ્યારે પ્રારંભ કરું છું ત્યારે અહીંના બધા જ દેવસ્થાનોને પ્રણામ કરી, અને એ દેવસ્થાનો તો શ્રદ્ધાના સ્થાનો છે, પણ મારા જીવતા જે દેવતાઓ છે, મારા ભાઈ અને બહેનો, આ બાળકો, આપ સૌને હું વ્યાસપીઠ ઉપરથી પ્રણામ કરું છું. આપ સૌને મારા જય સિયારામ. રામ તત્વ ક્યાં સુધી પહોંચ્યું છે આપને ખબર છે સાહેબ? હમણાં આપણા આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ, એમણે મને એક આલ્બમ મોકલ્યું સ્ટેમ્પનું, બધાને મોકલ્યું હશે સાધુ. ભદ્રાયુભાઈ, જે એમાં વિગત છે રામની, કયા કયા દેશમાં કોણે કોણે સ્ટેમ્પ ટિકિટો બારો પર, આ રામ કેટલે ઊંડે સુધી છે એનું એક બહુ જ આલ્બમ મને અમિતભાઈ શાહે મોકલ્યું. મેં એને જવાબ પણ આપ્યો કે આ આપે, આ મને મોકલીને મને બહુ રાજી થઈ. એટલે કે રામ જન્મ સુખ મૂળ, એ મૂળ છે, એવી રામની કથા ખાંડા ગામે આ તીર્થસ્થાનમાં આવી છે ત્યારે આપ સૌને મારા પ્રણામ. કથામાં ઉપસ્થિત સૌ સાધુ સંતો, મારા પૂજનીય પૃથ્વીના દેવતાઓ વિપ્રવૃંદ, કથા જગતના મારા વ્યાસો, અન્ય સૌ બારડોલીથી પધારેલા મા, મનોરથી પરિવાર, આપણા સમાજના વિદ્વાનો, વિદ્વિત ક્ષેત્રના આગેવાનો, આપ સૌને વ્યાસપીઠથી આવકારું છું. આપ સૌને મારા પ્રણામ. ફરી એક વખત જય સિયારામ. અમારે મનોરથી જગુભાઈનો દીકરો મને કાલનો કહે કે બાપુ હું હાર્મોનિયમ વગાડું. હા બેટા વગાડ, સવાલ હવે મારે એવું જ કરવું છે, જે મનોરથ હોય ને એના ઘરમાંથી કંઈક વગાડતું હોય તો એને જ બેહાડવું હશે. તબલા વગાડતો હોય તો એમાં બેહાડી દેવો, ગાતો હોય તો એમાં બેહાડો, મારી મંડળીમાં એને સામેલ કરી દેવો છે. તો છોકરાએ કીધું કે મારે વગાડવું છે, એટલે તું ગભરાતો નહીં, જરાય ડિપ્રેસ થતો નહીં, સંકોચ કરતો નહીં, ને તું તો વિનયના કેવા સારા પદો ગાય છે, તું સરસ ગાય છે બેટા. એટલે એમ કે કેમ વગાડવું, જ્યાં સુધી તને મોજ આવે વગાડે, નવે દિવસ વગાડવું હોય તો હકો થોડો વેકેશન ગણશે, થોડો આરામ કરશે. તો મને આપને તો આનંદ હોય કે કથા હોય, પણ આ કથામાં જગુભાઈનો આખો પરિવાર બહુ જ ઉદાર. કોઈ વખાણ કરવાનું મારે એના માટે કંઈ કહેવાનું કોઈ કારણ નથી. એ વ્યાસપીઠ પાસે આવ્યા છે એમ નહીં, એ જ્યાં રહે છે ત્યાં મારી વ્યાસપીઠ કાયમ વિરાજમાન છે. આજ પણ એમણે અમેરિકાની કથામાંથી બીજું કાંઈ ન માગ્યું, મને કહ્યું તમારી વ્યાસપીઠ મને આપી દો. મેં કહ્યું ભાઈ તમે ક્યાં રાખશો અમારી વ્યાસપીઠ, આમ કાંઈ એટલી બધી મોટી નથી, આમ તો બહુ મોટી કહેવાય, વિચારની દૃષ્ટિએ મોટી કહેવાય, સાઈઝની દૃષ્ટિએ નહીં. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધિર. પણ એ એને ઘરે હજી એ વ્યાસપીઠ એમને રાખે છે, એવો એક ઉદાર પરિવાર આમાં મનોરથી બન્યો છે. એની બહુ જ ઉદારતા છે, બધું ખૂબ કરાવજો, ખૂબ કરાવજો. પણ અમારે અહીંયા તો અહીંની ભાષા તો રામભાઈ બોલ્યા જે કંઈક વચ્ચે વચ્ચે, મને એક ભાઈ આવ્યા હતા અહીંથી ત્યાં તલગાજડા, એણે થોડુંક મને લખીને આપ્યું હતું, તમે આવું બોલશો ને બાપુ તો બધા. મેં કીધું તમે મને લખીને આપો, હું બોલું એ મને સારું નહીં લાગે, લોકોને તો સારું લાગશે પણ મને પોતાને, પણ એની ભાષામાં થોડુંક મને લખીને આપ્યું હતું.
આપલે નાલ એ બધું જે તમે કરતા હતા હમણાં એ બધું એવું. તો આપની સામે હું જેટલી બને એટલી સરળ ભાષામાં સંવાદ રચીશ, આપની સાથે વાતો કરીશ, અને એ દ્રષ્ટિથી આ કથાનું તો મારી દ્રષ્ટિએ હવે આદિવાસી વિસ્તાર એ આદિ તીર્થવાસી વિસ્તાર છે. આદિ તીર્થ આ વિસ્તાર છે. હવે વિષય કયો રાખવો એ મારા મનમાં ચાલતું હતું. પછી આજે બપોરે ગઈકાલનો વિચાર કરતો હતો કે કયો વિષય રાખવો. પછી મને એમ થયું કે ચૈત્ર આપણું હિન્દુ સમાજ સનાતન વૈદિક પરંપરાનું નવું વર્ષ આજથી શરૂ થાય. ગુડી પડવો આજ થાય. અને આપ સૌને જાણ હશે જ, પણ બ્રહ્માએ જ્યારે સૌ પ્રથમ સૃષ્ટિનું સર્જન કર્યું આ દિવસ હતો. બ્રહ્માએ સૃષ્ટિ બનાવી એ ચૈત્ર શુક્લ પ્રતિપદા હતી ગુડી. આજનો દિવસ બહુ જ મહત્વનો છે. તો એક તો આપણું નવું વર્ષ છે, આ માં દુર્ગાના નવરાત્ર છે, શક્તિ ઉપાસનાના દિવસો છે, માવલી માને પ્રસન્ન કરવાના એની આરતી ઉતારવાના આ બધા દિવસો છે. એવા ચૈત્ર નવરાત્રના દિવસોમાં વિચારતા વિચારતા મને એમ થયું કે આ કથાનું નામ હું રાખું માનસ સંવત્સર. કથાને તો થઈ નાનું સંવત્સર. 60 સંવત્સર છે દુનિયામાં ઇતિહાસ. 60 હું આપની પાસે આગલા દિવસોમાં રજૂ કરીશ. 5-7 જે મોઢે છે વર્ષોથી એ આપને કહી દઉં અહીંયા કેટલા સંવત્સર ચાલે છે આપણે ત્યાં. ભગવાન કૃષ્ણના નામે પણ એક સંવત્સર છે, 5000 વર્ષ પહેલાનો આંકડો બતાવે છે. ભગવાન બુદ્ધના નામે પણ એક સંવત્સર છે, ભગવાન મહાવીરના નામે પણ એક સંવત્સર છે. ઉજ્જૈનના મહારાજા ધીરાજ વિક્રમાદિત્યના નામે પણ એક સંવત્સર છે. જગદગુરુ આદિ શંકરાચાર્ય એના નામે પણ એક સંવત્સર છે. આજથી એક નવું સંવત્સર શરૂ થાય છે અને એ છે માનસ સંવત્સર. મારા માટે રામકથાનો ઉપાસકો જે છે, રામકથામાં જે ડૂબ્યા, રામ એટલે આદિ અનાદિ મૂળ તત્વ, રામ કૃષ્ણ શિવ દુર્ગા હનુમાનજી ગણેશજી આ મૂળ છે બધા. એને આ કથામાંથી આ તીર્થક્ષેત્રમાંથી હું મારા માટે આ માનસ સંવત્સર છે. જેમ વિક્રમ સંવત્સર, જેમ ફલાણું સંવત્સર, એમ આપણા પૂરતી. આપણું કાંઈ બહુ લાંબુ હાલે નહીં, આપણે કાંઈ દુનિયામાં સ્થાપિત કરવા માટે કાંઈ નથી કર, પણ મારા માટે આ માનસ સંવત્સર. સંવત્સરનો શબ્દકોશમાં અર્થ થાય સંવત્સર એટલે વર્ષ, વરસ, સાલ. એના ઘણા 5 મહિનાનું સંવત્સર પણ હોય છે, 8 મહિનાનું સંવત્સર હોય છે, આપણે 12 મહિનાનું સંવત્સર હોય છે, ઘણા વળી આવા જુદા જુદા આપણો જે મૂળ ઇતિહાસ છે એમાં આવા ઘણા સંવત્સરો છે. આજથી મારે કહેવું છે ચૈત્ર બ્રહ્માએ સૃષ્ટિ ઉત્પન્ન કરી એ દિવસ, આપણો સનાતન ધર્મ હિન્દુઓનો આજ નવું વર્ષ, માં દુર્ગાના નવરાત્ર, રામનવમી આવવાની છે 17 તારીખે, અને તેથી આજથી મારા રામ પ્રેમીઓ, મારા સત્ય પ્રેમીઓ, મારા પ્રેમ પ્રેમીઓ, મારા કરુણા પ્રેમીઓ, આપણા માટે આજથી શરૂ થાય છે માનસ સંવત્સર. માનસ સંવત્સર છે એટલે વિચાર થયો કે આપણે આ કથાનું નામ માનસ સંવત્સર રાખીએ. એના ખુલાસા એમાં તો બહુ અઘરું છે સાહેબ, કેટલું સંવત્સરના કેટલા કેટલા વર્ષોનું આવું બધું ઘણું છે, પણ નહીં હું તો તમારી સાથે, તમને બધા મારા શ્રોતાઓ આગળ બેસવા દેશે તો હું તમારી સાથે સરળતાથી વાત કરું. બેસવા દેશે જ, મને શ્રદ્ધા છે, પણ છતાંય કોઈ કાંઈક
તમે તો બધા અમે ગઈ વખતે અમારા શ્રોતાઓનું તો ફ્લાવર્સ કહું છું, હવે પારેવા કહેવાનું શરૂ કર્યું. મેં કેલાલનો જાદુ જોયો એક વખત વર્ષો પહેલાં, કેલાલ જાદુ. તો પછી ઘણા વર્ષો થયા પછી એ હાથમાં એક ફૂલ ફૂલનું ઓલું લાવ્યા, બધાને બતાવ્યું. હું આગળની સીટ ઉપર બેઠો હતો, એને મને બહુ આગ્રહ કર્યો. મેં કીધું આપણે જોઈએ એમાં શું વાંધો. બાપુ મેં કીધું નહીં કે મુરારી બાપુ એ તે જાદુ ન જોવાય એવું થોડું, જાદુ મારે કરાય નહીં પણ જોવાય ખરું, મારે કોઈને ઝપટમાં લેવાય નહીં, આમ તે આમ કાઢીને આ કઢાય ને આમ ન કરાય, પણ જાદુ તો જોવાય, મેજિક શો જોવાય. એ પછી હું જોવા ગયો, એને ફૂલ હતા, ફૂલ આમ બધાને બતાવ્યા, એક બેજણના સ્ટેજ ઉપર બોલાવીને એને ફ્લાવર હતા. પછી એને કંઈક આમ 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 કરીને એના ઉપર રૂમાલ આમ આમ કરીને કે આ જો રૂમાલ છે ને ભાઈ, આમાં કાંઈ નથી ને, એ આપણી નજર આમે એને રૂમાલ ઢાંક્યો અને પછી આમ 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 કરી રૂમાલ હટાવી લીધો, તેમાંથી પારેવું ઉડ્યું. એટલે મારે હવે આ ફ્લાવર્સમાંથી પારેવા બધા થયા અને નવ દિવસ હું તમને ચણ નાખવા આવું છું બાપ. એ તમને ગમે એવા દાણા ચણી લેજો. કલાપીએ કહ્યું એ પંખીઓ હવે સુખેથી ચણજો. એક પક્ષીને મારાથી ઘા થઈ ગયો, ભૂલ થઈ ગઈ, પણ કલાપી કહે છે એ પંખીડાઓ હવે તમે સુખેથી ચણજો. આ બધા મારા શ્રોતાઓને પારેવા, એટલે પારેવા મારા અર્થ હાવ શાંત એવા પારો. આ બધા મારા પારેવા શાંત, જરાય પાંખો ન ફફડાવે. હામાં હામે ક્યારેક ક્યારેક ચાંચું મારે, એ તો બધું હોય. એટલે બાપ મારે આપની સાથે બહુ કોઈ અઘરી વાત મને આવડે પણ નહીં, મારું ગજું પણ નહીં, પણ અહીંયા તમે મોક્ષ માર્ગી છો, તમે મોક્ષને માનનારા છો. મને ભદ્રાયુભાઈએ બહુ સરસ માહિતી આપી કે બાપુ એનો બધો વિસ્તાર મોક્ષ માર્ગી જ્ઞાન માર્ગી છે. અને મેં જોયું બે દિવસ ગઈકાલે ને આજે, કોઈ પણ પગે લાગે છે તો આ મુદ્રામાં પગે લાગે છે. તમે તીર્થવાસી છો બાપ, તમારી પાસેથી ઘણું. તો હું આપની સાથે સંવાદ કરીશ રામકથાના પ્રસંગોને લઈને, અને સાથે સાથે સંવત્સર વિશે હું જે ગુરુકૃપા અને ગ્રંથોના દ્વારા અને મહાપુરુષોની સાથે બેસી બેસીને જે કંઈ સાંભળીને થોડુંક સમજો એ આપની પાસે રજૂ કરીશ. તો કથાનો મૂળ વિષય રહેશે માનસ સંવત્સર. અને એ મૂળ એની સંવત્સરની શરૂઆત તો 1631માં થઈ, રામનવમી સંવત 1631. આજ એને વિધિવત ખોલવામાં આવી રહ્યો છે. તો એ દ્રષ્ટિએ મારા માટે ખાંડાની કથા વધારે યાદગાર રહેશે કે અહીંથી માનસ એક સંવત્સર શરૂ થયો છે એ ખાંડાની કથા. તો આપ સૌને હું મળીશ. આપ બધા જ મેં બધાને સૂચના આપી દીધી છે, કોઈ પણ હું બેઠો હું, કોઈ પણ આવે એને મળવાની ના નહીં પાડવાની, એને એમ જ કહેવાનું આવો મળાવી દઉં. પછી મારે એને બેસાડવા ન બેસાડવા એ હું સંભાળી લઈશ. તમારે હસતા હસતા બધાને આવવા દેવાનું. આપણા જૂના હોય એ તો કોઈ જીત કરશે જ નહીં, આવશે જ નહીં, એ તો નહીં જ આવે. આવશે તો કીધા વગર આવશે, ગમે તેમ કરીને આવશે, એ વાત જુદી છે. પરંતુ મને આ સમાજની સાથે મુખોમુખ થવા દેજો એવી મારી ઈચ્છા છે, જેથી કરીને મારે કંઈક મનોરથ હોય ને, મારો રામ જો ઝૂંપડે ઝૂંપડે ફેર્યો હોય તો રામકથાના ગાયકને અમારા કથા જગતને આ બધું કરી જ રહ્યા છે. અમારા કથા જગત આ બધા થઈ ગયા, એટલે અનેક રીતે આ ભૂમિ આખો વિસ્તાર મારી દ્રષ્ટિએ આદિ તીર્થવાસીની આ ભૂમિ છે. આપના માટે આ કથા છે, આપના દ્વારા જ આ કથા છે. અમેરિકાથી જગુભાઈ તો આવી ગયા વચ્ચે, બાકી આપની જ કથા છે, આપના માટે જ છે, આપની જ છે. અમેરિકાનું જે લોકશાહીનું સૂત્ર છે, ગવર્મેન્ટ બાય ધ પીપલ ફોર ધી પીપલ ઓફ ધી પીપલ, આ રામકથા વધારે અંગ્રેજી મારું નહીં હોય એટલા માટે, જેમ આનું હાર્મોનિયમ વધારે નહીં હોય એમ મારું અંગ્રેજી વધારે નહીં. તો બાપ આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું અને કથાનું
મૂળ કેન્દ્ર બિંદુ રહેશે માનસ સંવત્સર. આઈએ જે ચોપાઈઓ બાલકાંડમાંથી મેં ઉઠાવી છે એ ચોપાઈઓનું ફરી એક વખત આપણે ગાયન કરી લઈએ. પતિ
થોડીક ભૂમિકા આ કથાના આયોજનમાં બે મહિનાથી ત્રણ મહિનાથી આ બાજુના ભાઈઓ બહેનો કેટલી સેવા કરી એની હું નોંધ લઉં છું. બારડોલી આશ્રમમાં ડૉક્ટર એમની આખી ટીમ તો આમાં છે જ. મારા મનોરથી પરિવારના વડીલ પણ આટલા સમયથી અહીંયા બેઠા છે. પરેશ એને તો હું કામ સોંપું કે ભાઈ તારે આ કરવાનું છે. હવે એ લગભગ એ કથા માટે જ છે. ધંધો તો મારો નાથ જાણે કેવો કરતો હશે, શું થતો હશે, પણ એ અથવા તો આખું સૌ આપ સૌ મૂળ તો અહીંના લોકોએ જે સેવા કરી છે, નાની નાની આટલી લોકોએ જમીન આપી આ મેદાન માટે, બધાએ જમીન આપી. હું તો અમે તો વધે વધેને આગલે દિવસે આવું, કાં તો જે દિવસે કહેતા અમારે તો તૈયાર જ વ્યાસપીઠ ઉપર બેસવાનું હોય. પણ આ જે રચના છે ને એની પાછળ બહુ જ મોટી ઉર્જા કામ કરતી હોય છે. જેણે જેણે આમાં પોતાનો આ રીતે ભાવ અર્પણ કર્યો છે બધાને હું મારી ખૂબ પ્રસન્નતા પ્રેષિત કરું છું. તો બાપ, રામકથાનો મૂળ વિષય રહેશે માનસ સંવત્સર, એના આગળ આગળ આપણે વાતો કરીશું. આ કથાના 7 સોપાન છે, મારે આપની સાથે વાતો કરવાની છે. બાકી બધા જ મને સાંભળનારા રોજ એ બધાને ખબર છે, પણ આ તીર્થવાસીઓ જે મારા ભાઈ બહેનો છે કે જે ગ્રંથની હું વાત તમારી પાસે કરવાનો છું, એ જે ગ્રંથ છે આ સદગ્રંથ છે, ત્રિભુવનીય ગ્રંથ છે, એ રામચરિત માનસ એ 7 ભાગમાં વહેંચાયેલો ગ્રંથ છે. એનો પહેલો ભાગ જે છે એને સોપાન, સોપાન એટલે પગથિયું, સીડી, એ બાલકાંડ છે. પછી બીજું પગથિયું, બીજી સીડી છે, એ અયોધ્યા કાંડ છે. અહીંયા એક મોટું કામ જગુભાઈનું મનોરથ હતો એ સારું થયું કે ઘરે ઘરે રામચરિત માનસ અને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવ્યા. એ બહુ મોટું કામ. આપ વાંચો નહીં, કાંઈ ના કરો, કાંઈ નહીં, તમારા ઘરમાં રાખજો, તમને બળ મળશે, તમને ઉર્જા મળશે. અયોધ્યાના રામલાલાના ફોટા ઘરે ઘરે પહોંચતા કરવામાં આવી રહ્યા છે કે તમારે ઘરે એ ફોટો, એ કેલેન્ડર નથી, મઢાવીને રાખજો, કેલેન્ડર નથી, લટકાવી નહીં દેવા, એને મઢાવીને રાખજો. તો એ જે રામાયણ આપને આપવામાં આવ્યું છે જે કંઈ, અને અમે જે થોડુંક વચ્ચેના સૈકામાં એક સદી કહું કે કેટલો ઇતિહાસકારો ઉપર છો, પણ અમે જે તમારી પાસે ન પહોંચી શક્યા અને એટલે જ તમે ક્યાંક બીજે જતા રહ્યા, એને હું પાછો હાથ પાડવા આવ્યો છું કે ભાઈ આવો, ભાઈ આવો, ભાઈ આવો, કારણ કે ભૂલ અમારી છે એટલે મારી ક્ષમા યાત્રા છે. અમે નહોતા પહોંચી શક્યા, અમે એટલે અમે બધા પપ્પા છાઓ મૂળ રામ તત્વ તરફ, શિવ તત્વ, કૃષ્ણ તત્વ, ઉમા ભવાની તત્વ, ગણેશ તત્વ, હનુમાનજી તત્વ આ તરફ. શબરી કુંભનો વિચાર જ્યારે મૂક્યો, શબરી તામની કથા હતી ત્યારે વ્યાસપીઠને એક વિચાર થયો કે આપણે અહીંયા એક શબરી કુંભ ન કરી શકીએ કે બધા જ ભાઈ બહેનો ભેગા થાય, અને એનું બહુ મોટું આયોજન થયું કથા પછી. અને હું એમાં ગયેલો ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ હતા, એ પોતે પણ એમાં હાજર હતા. ત્યારે મેં ગીત ગાયું હતું, એ મારે ગીત ગાવું છે, મને યાદ છે એ વખતે મેં ગીત ગાયું હતું મંચ ઉપર. આજા મેરે, આવી જાઓ મારા બાપ, તમારું જ્યાં મન હોય ત્યારે જો, પણ તમારું મૂળ તમને સાદ પાડે છે. રામ કૃષ્ણ શિવ આ મેં પંક્તિઓ ગાઈ દી. મુખ્યમંત્રી મને કહે બાપુ ગીત, મેં કીધું આ ગીત મારે તો બોલાવવા છે કોઈ પણ રીતે, ચોપાઈ હોય, ગીત હોય, શ્લોક હોય, કોઈ હોય. આ લોટ કે આજા મેરે,
तुझे मेरे गीत बुलाते। तमने बधाने गीत गोविंद बोलावे छे, तुलसी नी गीतावली बोलावे छे, अरे भागवत नु गोपी गीत बोलावे छे, आओ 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 आलो तके आ जा मेरे तुझे मेरे गीत बुलाते। आप कहो कि हमें ना आवी है तो हमारी जहाँ रुचि हो ध्यान तमारे पण मने जे लागे छे तमे कहो छो कि हमें ना आवी है तो तमने कदाच काई खोट नहीं थाय पण मने खोट जैसे शू के मेरा सुना पड़ा रे संग मारे गावू छे तमे नहीं हो तो कोनी सामे हूँ जयदेव ने कोनी सामे रजू करूं હું મારી વ્રજાંગનાઓને કોની સામે રજૂ કરું હું તુલસીના ગીતાવલીને કોની પાસે રજૂ કરું મેરા સુના પડા રે સંગી મેરે હાથ પાડવા આવ્યો છે એક વસ્તુ આપને કહું મેં તે દિવસે કહેલી મને સ્મરણ છે એ તો બધું રેકોર્ડ થયેલું હોય પણ મને અહીંયા થોડુંક રેકોર્ડ થઈ જતું હોય ને મોકે યાદ આવે મેં ત્યારે કહેલું કે હોસ્પિટલમાં આપણે બીમાર પડીએ અને પછી હોસ્પિટલમાં કોઈ આપણને લઈ જાય અને આપણી સારી સેવા કરે પછી હોસ્પિટલમાં જ રહેવાય કે પાછું ઘરે વયું હોય અને હોસ્પિટલ વાળાની ફરજ હોય ને કે ભાઈ અમે સેવા કરી હવે એને મૂળ ઘરે મૂકી દઈએ એમાં એમાં સૌની સૌની વાત હોય ને આ બધા આટલા વર્ષ પહેલા શબરી કુંભના ભાઈએ સેવા કરી અને વંદન એ બધાને પ્રણામ કરીએ આપણે તો કબીરા કુવા એક હે બનિહારી અનેક બર્તન સબ ન્યારે ભય પાણી સબને એક પરંતુ મૂળ તત્વ જે જળ છે આપણું આપણું મૂળિયું જળ એટલે મૂળિયું એને અમારી વ્યાસની પીઠો બોલાવે છે આવો આવો બીજા બધા તો સાંભળે છે મારે તમને તમારી સામે ગાવું છે તમે જે કઈ ખોટા ગીત શીખી ગયા એ મારે ડિલીટ કરવા છે કૃષ્ણ ગીત રામ ગીત મારા મહાદેવનું ગીત મારી માં અંબાનું ગીત ભવાનીનું ગીત મેરા સુના પડા રે કોઈને નુકસાન કરવા માટે નથી કહેતો સાજા થઈ ગયા એ ઘરે વહી આવે એટલા માટે પછી શું આવે આમાં આ ગીતમાં પછી એક પલ હે હસના એક પલ હે એક પલ હૈ હિલના ઔર એક પલ બિછડના યે દુનિયા હૈ દો દિન કા મેરા તુમને ભરી બલિ રે નિભાઈ મેરી ગી
એનો પહેલો ભાગ છે એ બાલકાંડ છે, પહેલું પગથિયું, સાત પગથિયાની આ નિસરણી છે, સીડી છે. અહીંયા રામભાઈ નિસરણી, નિસરણીમાં સમજે ને, નિસરણી સીડી નિસરણી. હા હા, હું આ બોલું બધું સમજાશે ને તો સ્વાગત સ્વાગત. મને રામભાઈ બોલ્યા મજા આવી ગઈ. હા, આપણો કરણ તો સારું બોલે છે ટૂંકું. મને ડૉક્ટર અમારે કહે, માળી મને પૂછે કાંઈ પણ હોય તો સ્વાભાવિક પૂછે, એનો આદર એની મોટાઈ છે. એટલે મને કહે કે બાપુ રોજ મંચનું સંચાલન કોણ કરશે? મેં કીધું આપણી પાસે કરણ છે, પછી બીજાને કોને લાવવાનું હોય? કરણને કંઈક રજા બજાનું કરીને આવ્યો, એટલે જે મૂળ વાત કરવી નાની એવી વાત કરીને કેટલું સર સારું બોલું છું. રામભાઈ બહુ સરસ મારી વાત એટલે 90%, 100% આવે કોઈને કહેતો નથી, પણ મારા 90% એટલે 190%, એવું પાછું ખરું. તો બાપ, રામકથાનો જે પહેલો ભાગ છે, પહેલો અધ્યાય, પહેલું પર્વ, પહેલો સ્કંદ, પહેલું સોપાન, પહેલું પગથિયું, પહેલું પગલું, અહીંયા રહીને સાધના કરનાર આપણી સ્વર્ગી કુંદનિકાબેન સાત પગલાની વાત કરી ગયા છે, એ ભૂલવું નહીં. એ બાલકાંડ છે જેમાં ભગવાન રામનું બાલ, એનું એનું પ્રાગટ્ય, એની બાલલીલા, પછી એમના લગ્ન થયા જનકપુર, એ બધી જ કથા આવે છે. પછી રામાયણનો બીજો ભાગ, એક બીજું પ્રકરણ, એક બીજો ભાગ શરૂ થાય છે, એનું નામ છે અયોધ્યાકાંડ. એમાં ભગવાનને રાજ તિલક થવાનું હતું, એને બદલે વનમાં જવું પડ્યું, અને પછી વનમાં ભગવાન 14 વર્ષ સુધી આદિવાસી ભીલ, કૌલ, કિરાત એ બધાની વચ્ચે રહ્યા છે, બધાની સાથે રહ્યા છે, એ અયોધ્યાકાંડમાં કથા છે. પછી ભગવાનને પોતાનું અવતાર કાર્ય પૂરું કરવા માટે 1 વર્ષ બાકી હતું, એટલે પછી અરણ્યકાંડમાં ત્રીજો ખંડ જે રામાયણનો છે, માનસનો ત્રીજું સોપાન અરણ્યકાંડ, એમાં ભગવાને પોતાની નરલીલા વિશેષ રૂપે શરૂ કરી છે. પછી ચોથો ભાગ જે રામાયણનો છે, કિષ્કિંધા કાંડ, એમાં સુગ્રીવની સાથે પ્રભુની મૈત્રી થાય છે, વાલી રૂપી અહંકારને પ્રભુએ નિર્વાણ પદ આપ્યું, એ બધી કથા આવે છે. સુંદરકાંડમાં હનુમાનજી મહારાજ સીતાજીની શોધ કરવા માટે લંકા જાય છે, માને મળી, માના સમાચાર લઈને પાછા ફરે છે, એ બધી કથા પાંચમા ભાગમાં છે. છઠ્ઠા ખંડમાં લંકાકાંડમાં એ યુદ્ધનો કાંડ છે, એમાં કોઈને માર્યા નથી રામે, બધાને તાર્યા છે. રામનું જે સ્વરૂપ છે, રામનો જે સ્વભાવ છે, રામનું જે શીલ છે, રામ કોઈને મારી શકે જ નહીં. પરંતુ આ સમાજમાં જે પરમ તત્વ છે એના સ્વભાવને એના કાળ દરમિયાન 5-7 લોકો જ ઓળખી શક્યા હોય છે, વધારે ઓળખી શક્યા નથી. ભગવાન સ્વયં કહે છે, મારા સ્વભાવને જાન ભૂસુંડી શંભુ ગિરી જાવું આટલા જ સમજી શક્યા રામના આખા કાળમાં, બાકી બધા સમજી શક્યા નથી. બાકી રામ નવનિર્માણ કરવા માટે બધાને નિર્વાણ પદ આપે છે. મંદોદરી સ્વયં બોલી, રામ ભલે નહીં કરના
તારી લંકાકાંડમાં પરમાત્માએ બધાને નિર્વાણ પદ આપ્યું, બધાનું મોક્ષ કર્યો, બધાને મુક્તિ આપી. અને પછી સાતમો ખંડ, સાતમો ભાગ, સાતમું સોપાન ઉત્તરકાંડ, એમાં રામ ભગવાનનો રાજ્યાભિષેક થાય છે એ કથા, અને પછી પાગભૂષુંડી મહારાજનું ચરિત્ર. આવા મુખ્ય મુખ્ય પ્રસંગોથી આ સાત સોપાન શોભિત છે. એમાં પહેલો ખંડ, પહેલું સોપાન, પહેલો કાંડ બાલકાંડ, એનું મંગલાચરણ જ્યારે ગોસ્વામીજી, મંગલાચરણના આપણા સંસ્કૃતમાં કેટલા કેટલા પ્રકારો છે એ આપણા વિદ્વાનો આપણને સમજાવતા હોય છે, એમાં અત્યારે આપણે નથી જવું કે મંગલાચરણ કેટલા પ્રકારના હોય. બહુ જ દર્શન આપણા દેશના ઋષિ મુનિઓએ કર્યું છે. તો માનસના પહેલા સોપાનમાં મંગલાચરણના સાત મંત્રો લખ્યા છે, સાત શ્લોક લખ્યા છે. પછી અમારે રામાયણના વિદ્વાનોએ એના ઉપર બહુ ચિંતન કર્યું કે ભાઈ સાતનો આંકડો એટલા માટે છે કે સાત આકાશ, સાત પાતાળ, સાત સમુદ્ર, સાત સાત ઘણી વસ્તુ. હવે તો અમારે રહ્યા નહીં ડાયા દાદા શાસ્ત્રી નડિયાદ પાસે, એ પદ્મશ્રી અને મા મંડલેશ્વર પણ રહ્યા. એણે એક નાની એવી પુસ્તિકા બહાર પાડી હતી, એમાં ભારતીય સંસ્કૃતિ વૈદિક વાંગ્મય સનાતન પરંપરામાં આ સાંખ્ય આપ્યું. એક શું છે, બે બે કેટલી વસ્તુ છે, ત્રણ કેટલી કેટલી વસ્તુ, ચાર કેટલી, પાંચ કેટલી, એમાં સાતનો આંકડો આવ્યો ત્યારે સાત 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 કેટલી વસ્તુ છે. એ જેને આવી માહિતી પ્રાપ્ત કરી એના માટે બહુ ઉપયોગી ડાયા દાદાનું એક નાનકડું એવું પુસ્તક હતું, એણે મને આપ્યું. આ સંગીત જે છે એના સુર સાત છે. શ્રીમદ ભાગવતની કથા આપણે બેસાડીએ તો સાત દિન સપ્તાહ હોય છે, આપણું અઠવાડિયું સાત દિવસનું હોય છે. જ્ઞાનની ભૂમિકા સાત છે, આવું સાત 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 સાત. મેં રવેચીની કથામાં કહ્યું કે માણસે રામચરિત માનસના ઉત્તરકાંડને લક્ષ્યમાં લઈને કહ્યું કે બધું સાતે સોપાનું કે સાત વસ્તુનું સેવન કરવું જોઈએ, એવું મેં કહ્યું. સાત વસ્તુનું માણસે સેવન કરવું જોઈએ, જેમ કોઈ ઔષધિનું આપણે સેવન કરીએ ને તંદુરસ્ત રહેવા માટે, એવી સાત વસ્તુનું સેવન કરવું જોઈએ. તો સાત મંત્રોમાં રામાયણનો જે પહેલો ખંડ, જે પહેલું પ્રકરણ બાલકાંડ પ્રથમ સોપાન, એમાં સાત મંત્રોમાં ગોસ્વામીજીએ મંગલાચરણ કર્યું છે, એક બે મંત્રોનું સ્મરણ કરી દીધું. વર્ણાનામર્થ સંગાન રસાન છંદ મંગલાનામ ચકરતા વંદે ભવાની શંકર વંદે શ્રદ્ધા વિશ્વાસ યાભ્યાં વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંત વંદે બોધમયં નિત્યં ગુરુ શંકર સ્વરૂપ
તુલસીદાસજી વંદે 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 કેટલી આવૃત્તિ કરી રહ્યા છે, વંદે વાણી વિનાયકો ભવાની શંકરો વંદે, વંદે બોધમયમ નિત્યમ સીતારામ ગુણગ્રામ પુણ્યારણ્ય, વંદે વિશુદ્ધ વિજ્ઞ, વંદે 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 ની આવૃત્તિ આવૃત્તિ આવૃત્તિ. શીલવંત સાધુને આ બધા શીલવંત પરમ તત્વની વંદના છે, એને વારે વારે વંદન કરવું જોઈએ. આપણી ગંગા સતી કહે છે, સૌરાષ્ટ્રનું સમઢિયાળું ગાય છે, તુલસીનો ભાવ છે. એટલે વંદે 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 શબ્દોની હારમાળા કરી નાખે. પહેલા વર્ણાનામર્થ, વર્ણ અક્ષર, અમુક વર્ણ ભેગા થાય એટલે શબ્દ બને, શબ્દ સમૂહ ભેગો થાય એટલે કદું વાક્ય બને, કવિતાની પંક્તિ બને, સંઘાને બધું ભેગું થાય. તુલસીદાસજી કહે બધું જ થાય, શબ્દ રચના થાય, વર્ણ હોય, શબ્દ હોય, પંક્તિઓ થાય, કવિતા લખાય, મહાકાવ્ય લખાય, બધું હોય તો પણ છેલ્લે તુલસીદાસજી સંકેત કરે છે કે તો જ સફળ, જોઈ બધું મંગળ કરનારું હોય તો મંગલાનાંચ કરતા રહો, મંગળ કરે તો. કરણે ટાગોરને યાદ કર્યો, ટાગોર કહે છે એની એની જે હસ્તાક્ષરની એક નાનકડી એવી બે ત્રણ બુકો પાર પડે છે, જેમાં ટાગોરે હસ્તાક્ષર, એમાં કોઈક એક બાળકે ને પૂછ્યું કે ગુરુદેવ સાહિત્યની વ્યાખ્યા તમે શું કરો, એને કહ્યું કે જગતનું મંગલ કરે એનું નામ સાહિત્ય. મંગલાનાંચ કરતારો, વર્ણ વર્ણ હોય, શબ્દ હોય, પંક્તિઓ હોય, કવિતા હોય, ગઝલ હોય, કાંઈ પણ હોય, ઇવન મહાકાવ્ય કેમ ન હોય, પણ મંગલાનાંચ કરતારો વંદે વાણી, એવી વાણી દેવી સરસ્વતી અને વિનાયક ગણેશજીની વંદના કરી. શ્રદ્ધા અને વિશ્વાસના રૂપ એવા ભગવાન શંકર અને ભગવતી પાર્વતી, એમની વંદના કરી. જેનું સ્વરૂપ બોધમય છે,
એવા ગુરુ જે શંકર રૂપ છે, શંકર રૂપ છે એવા ગુરુની વંદના કરી. સીતારામના પુણ્ય રૂપ પુણ્ય અરણ્યમાં નિરંતર વિહાર કરનાર કપીશ્વર વાલ્મીકી અને કપીશ્વર હનુમાનજી એમની વંદના કરી. ઉદ્ભવ સ્થિતિ સંહારકારી ક્લેશહારી સર્વશ્રેયસ્કરિં સીતાં નતોહં રામ. ભગવતી જાનકીજીની વંદના કરી. યન્માયાવશવર્તિ વિશ્વમખિલં બ્રહ્માદિ દેવાસુરા ભગવાન રામના પરમ તત્વની વંદના ગોસ્વામીજીએ કરી. અને સાતમા મંત્રમાં સ્વાંતઃ સુખાય રઘુનાથ ગાથા આ રામચરિત માનસમાં વેદની વાતો છે, શાસ્ત્રો છે, દર્શનો છે. મારો થોડોક વ્યક્તિગત મારી નિષ્ઠા કહું, તમારે સ્વીકારી લેવાનું નહીં, પણ આપણે ત્યાં છ દર્શન છે. ષટ દર્શન, ષડાંગ જેને આપણે કહીએ. પણ આટલા વર્ષોથી ગુરુની કૃપાથી, સંતોના આશીર્વાદથી, વિદ્વાનોના આશીર્વાદથી, ગ્રંથોના અવલોકનથી, આપની શુભકામનાઓથી આ સતત ગ્રંથનું અવલોકન થાય ત્યારે એમ લાગે કે છયે શાસ્ત્રના જે મૂળ સૂત્રો છે એ રામચરિતમાનસમાં છે. અને તેથી મારી દૃષ્ટિ, મારા માટે હો સાહેબ, એ છ દર્શન છે પણ માનસ એ સાતમું દર્શન છે. નિગદિતમ ક્વચિદ અન્યતોપી, આ સાતમું દર્શન મારા માટે રામચરિતમાં. આપને હું બિલકુલ ફ્રી રાખીશ, સ્વતંત્ર રાખીશ બિલકુલ. થોડીક મારી વાત પણ હું કહેતો રહીશ, એમાં તમારે મને ફ્રી રાખવાનું. ફ્રી એટલે નિરંકુશ નહીં, જેની પાછળ શાસ્ત્રો ઉભા હશે, મારા બુદ્ધ પુરુષો ઉભા હશે, સદગુરુઓ ઉભા હશે, આખી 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 હારમાળા હશે. સાત ઋષિઓ નહીં, 700 ઋષિઓ ઉભા હશે જેની પાછળ. સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા મારા અંતઃકરણના સુખ માટે તુલસી કહે, હું આ પ્રબંધ કાવ્યનું સર્જન કરી રહ્યો છું, એનું પ્રકાશન કરી રહ્યો છું, એનું સંપાદન કરી રહ્યો છું, સંકલિત કરી રહ્યો છું. મૂળ તો ભગવાન શંકર રચના ઓલરેડી કરીને પોતાના હૃદયમાં રાખેલી, એને 1631માં અયોધ્યામાં રામનવમીને દિવસે એનું પ્રકાશન થયું. અવધપુરી ચરિત પ્રકાશ. તો આ સાત મંત્રોમાં આ મંગલાચરણ શબ્દ જ મને બહુ ગમ્યો. મંગલ ઉચ્ચારણ નહીં, મંગલ આચરણ. આપણી પાસે મંગલ ઉચ્ચારણ રહ્યું એ પણ સારું છે, સારું મંગલ બોલવું, હિતકારી બોલવું સારું, પણ મંગલ ઉચ્ચારણ રહ્યું નામ છે મંગલ આચરણ. આવું જેનું મંગલ આચરણ છે, આવા સાત પગથિયા મંત્રોમાં વર્ણવ્યા. અને પછી શ્લોકને લોક સુધી લઈ જવા માટે, શ્લોક તો વિદ્વાનો મહાપુરુષો, શ્લોક નહીં મહિમા, મહિમા શું કહેવું, પણ શ્લોક નહીં મનાચે શ્લોક કરકે સ્વામી રામદાસજી લઈ આવ્યા મરાઠીમાં. મનાચે શ્લોક વાંચવા જેવા, નાના નાના સૂત્રાત્મક વાક્યો છે મનાચે શ્લોક, એનું ગુજરાતીકરણ પણ થયું છે સમર્થ સ્વામી રામદાસ. તો બાપ શ્લોક લોક સુધી પહોંચે, છેલ્લા માણસ સુધી શ્લોક જાય, શ્લોક લોકનો બને
એટલા માટે તુલસીદાસજી આપણી ભાષામાં, આપણી દેહાતી ભાષામાં, આપણી ગામડાની ભાષામાં, સરળ હિન્દીમાં, ભોજપુરીમાં, અવધીમાં, થોડા વ્રજભાષાના શબ્દો, આખું રામચરિત માનસ ઉતારવાનો દિવ્ય સંકલ્પ કર્યો અને એમાં શરૂઆત કરી આપણા પાંચ દેવોની પૂજનથી. આપણા જગતગુરુ શંકરાચાર્ય, મારા ભાઈ બહેનો, આપણા આચાર્ય, ચાર આચાર્યો આપણે ત્યાં, અને આખી આચાર્યોની આપણે ત્યાં પરંપરા, એમાં જગતગુરુ આદિ શંકરાચાર્ય ભગવાન એ તો વેદાંતિ મહાપુરુષ, અદ્વૈતના ઉપાસક, પરંતુ સનાતન અને વૈદિક ધર્મના આપણે માણસો છીએ, એટલે આપણા માટે એમણે પાંચ દેવની સ્થાપના કરી. સનાતન હિન્દુ, હિન્દુઓનું પણ આ પ્રથમ નવ વર્ષ ગણાય, હિન્દુઓનું નવ વર્ષ ગણાય આ પડવો, હિન્દુઓનું હિન્દુ એટલે એમાં બધા આવી ગયા, એટલે આખી દુનિયાનું આપેલું વર્ષ. બ્રહ્માએ સૃષ્ટિ ઉત્પન્ન આજે કરી, પછી તો બધા જ આવી ગયા ને, પછી ષષ્ઠીની બહાર હોય ના પડે કે આજે આ દિવસ અમને નથી કર્યું, કારણ કે સૃષ્ટિની બહાર બ્રહ્માએ કાર્તક આજને દિવસે આ જગત બનાવ્યું હતું. બોલો, પછી તો વાંધા જ ઉપાડવા, એને તો કોઈ પણ પહોંચી જ ન શકે. હિન્દુ એટલે આકાશ, જેને ટૂંકું પડે એવી જેને વિચારધારા છે, જેમાં બધા જ વિચારોનો સમાવેશ છે, એવું વૈદિક સનાતન ધર્મની પરંપરામાં ભગવાન જગદગુરુ શંકરાચાર્ય મને ને તમને કહે કે પાંચ દેવની પૂજા કરવી, એનું સ્મરણ કરવું, એના તરફ આદરભાવ સેવવું, એટલે પાંચ સૌરથામાં, ચાર સૌરથામાં પંચદેવની પ્રાર્થના કરી. પાંચ દેવતાઓ એટલે મારા ભાઈ બહેનો આજે આગળ બેઠા નથી કહેતો, એ તો બધાને આવડે છે, બધા પાંચેય દેવની પૂજા કરે છે, બધા જ આ બધા વિવેક વિનાયનો વિવેક રાખીને બધા બધા દેવોની પૂજા કરે છે, બધું જ કરે, શ્રદ્ધા રાખીને કરે, બધું જ છે. પણ મારે મારા ભાઈ બહેનો પાંચ દેવની પૂજા કરવી બાપ, અથવા તો મનમાં સ્મરણમાં રાખો, એક ગણપતિ, ગણેશ વિઘ્નહર્તા છે, મંગલમૂર્તિ છે, વિચારક છે, ગણપતિ એની પૂજા કરવી અથવા એનું સ્મરણ કરવું આપણી રીતે, આપણી રીતે, આપણે આપણે શ્લોકથી ન કરી છે, અથર્વશીર્ષ આપણને ના આવડતું હોય, પણ આપણે આપણી. કાલે હું ભિક્ષા લેવા ગયો હતો, એક બાપા ને એનો દીકરો મોટરસાયકલ ઉપર બોલાયો, મેં કીધું ક્યાં જાતો, કે મારા બાપાને બોલાયો, જે બાપો ટોપી ઓઢીને આવ્યો, જય શ્રીરામ કર્યા, બેસશે મારી પાસે, બેઠો ને સીધો ઘરમાં વયો ગયો, શું કામ, તરામાનો લોટામાં પાણી લાવ્યો, એક આમાનું પાંદડું લીધું, મારાથી દૂર બેઠો બેઠો કાંઈક મનમાં મનમાં બોલે, એ મનાચે શ્લોક, મનાચે શ્લોક, કાંઈક બોલે આમાં આમાં પાણી છાંટે, દૂરથી પગે અડ્યો નહીં, એને કેટલું કેટલી મર્યાદા જ, આમ પાણી છાંટે, આજુબાજુ ફૂલ લઈને કરે. આમ આપણને વિધિ ભલે ન આવડે, પણ ગણપતિ મહારાજ એ વિઘ્નહર્તા છે, મંગલમૂર્તિ છે, લંબો દરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકો. તો શંકરાચાર્ય ભગવાને કહ્યું ગણપતિને ઘરમાં પધરાવવા, અથવા ચિત્ર રાખવું, અથવા તો મનમાં રાખવા. ચાલો, આપણે કાંઈ બહુ કોઈ જરાય દબાણ નહીં, તમારા ઉપર કોઈ અંકુશ નહીં, કોકે નાખ્યા હોય એ કાઢી નાખવા આવ્યો છું, કારણ કે નિરંકુશ વ્યક્તિ કોઈ દિવસ નિષ્કલંક ન હોય, એ ક્યાંક ને ક્યાંક ભૂલ કરે. ઘણી વખત એમ કહેવાય છે કે નિરંકુશ સ્વાતંત્ર હોવું જોઈએ, પણ અમુક વસ્તુમાં જ્યારે નિરંકુશતા આવે ત્યારે કલંક આવીને ઊભું રહે છે. તો ગણપતિની પૂજા કરવી. બીજા દેવની વાત રામાયણમાં લખી છે, સૂર્ય ભગવાનની પૂજા કરવી. આપણે તો ખેતરમાં, નાના નાના ખેતરમાં રહેનારા, સૂર્યની સાથે જ આપણો સંવાદ છે. સૂર્યને જળ ચડાવવું, મંત્રો આવડે તો મંત્ર, નહીતર હે મારા નાથ અજવાળામાં રાખજે, આટલી સ્તુતિ થઈ ગઈ, અમને અજવાળામાં રાખ, આવું કરવું. સૂર્યની ઉપાસ શંકરાચાર્ય ભગવાને આપી,
અને આ તો હજી એક છે, આપણે આપણો છે, આ સૂર્ય નજીક પડે છે, બાકી આવા તો કેટલી ગેલેક્સીમાં કેટલા સૂર્ય હશે. અને આજનું વિજ્ઞાન આજે છાપામાં છે કે આ સૂરજના જે બહુ જ કિરણો ધરતી ઉપર આવે છે એમાં બધું આ ધગે છે, એમાં બધું આવું. હવે વૈજ્ઞાનિકો આ સૂર્યના કિરણોને પાછા ફેંકી રહ્યા છે કે ધરતી સંચવાઈ રહી. તમે વિજ્ઞાન તો જુઓ સાહેબ, પાછા કાઢે છે, આવે ને પાછા પાછા બોલ, એવો આજ રિપોર્ટ છે છાપા. સૂર્યની ઉપાસના, આપણે તો ગામડામાં સૂર્ય નહીં. આ આ નગરવાળાઓને હું પૂછું કે કેટલા મહિને તમે સૂરજ જોયો? સૂર્યના દર્શન કરવા, સૂર્ય આપણો દેવ છે, એની પાસે કોઈ પણ ઉપકરણ નથી, છતાંય ક્રિયા સિદ્ધિ સત્વે ભવતી મહતામ નો ઉપકરણે. એક ચક્રનો રથ સૂર્યનો, સૂર્યના રથને બે પૈડા નથી, એક જ ચક્ર છે. કેમ હાલતો હશે, કેમ ચાલતો? સાત ઘોડા, સાત ઘોડા. અને સાહેબ જે આકાશને ટેકા નથી, નિરાધાર આકાશમાં એ રથને ચલાવવાનો, છતાંય સમયસર સૂર્ય મને તમને અજવાળે છે. કારણ કે ભોજ રાજા બોલ્યા છે ભવતી મહતામ નો ઉપકરણે. એની પાસે એક બ્રાહ્મણ આવ્યો, એ બ્રાહ્મણની પાસે આ પંક્તિ આપી હતી, અને બ્રાહ્મણનો આખો પરિવાર એની જે પૂર્તિ કરે તેમાં સૂર્યનો દ્રષ્ટાંત આપે છે. ક્રિયા સિદ્ધિ સત્વે ભવતી મહતામ. શ્રેષ્ઠ માણસોને ઉપકરણની જરૂર ન પડે એની મેળા એ બધું થવા માંડે, એમ સૂર્ય ગતિ કરે છે. પણ્યાભનાથા ભલા રોજ ઉભા રહે વાયુનો વીજણો રોજ હાલે ઉદયને યસ્તના દોરડા ઉપર નખ બની રોજ રાત માલે ભાગતી ભાગતી પડી જતી રાત નવ સૂર્યને હાથ આવે કર્મવાદી બધા કર્મ કરતા રહે સૂર્ય કર્મઠ છે, સૂર્ય કર્મશીલ છે, સૂર્ય જેવો એક્ટિવિસ્ટ કોઈ નથી. ખાલી વિચારોમાં નહીં, ગતિમાં આવીને ઊભો રહી જાય. કોઈ દિવસ વેકેશન ના લે, એને કોઈ દી રજાનો દિવસ ના આવે. હે મારા નાથ, અમને અજવાળામાં રાખજે, સૂર્યની સાધના. મૂક હો હિ બાચાલ પંગુ ચઢે ગિરિભર ગહન જાસુ કૃપા સુદયાલ દ્રવ સકલ કલિમલ દહન અનનીલ સરોવર હુશામ. ભગવાન વિષ્ણુની, વિષ્ણુ એટલે વિશાળ, વિષ્ણુ ભગવાનનો અર્થ થાય છે અતિ વ્યાપક, બધું જ એનામાં સમાઈ જાય. રામકથા તુલસી ગાય છે, યાદ રાખો એનો મૂળ ગ્રંથ રામકથા છે. તુલસીના ઈષ્ટદેવ રામ છે, એનો મહામંત્ર રામ છે. જન્માચાર્યથી રામ બોલા છે તુલસી, છતાં એની વિશાળતા હરી નહીં. સંબત સો સે કતી, શું લખ્યું? કરું કથા હરિ પદ, હું હરિને ચરણે પગે લખ. આ વ્યાપકતા છે, રામ શબ્દ લખી છે કેવું. કરું કથા રામ પદ ધરીશી, આવું આવું થઈ શકે? અમે કઈ બહુ કવિતામાં વાંધો ન આવત, મીટરમાં ન હોય તો અમુક કવિઓ વળી ના પાડે, પણ આપણે બધાનું કઈ થોડું સાંભળવાનું હોય. પણ હરિ, તુલસીની રામકથા એ સંકીર્ણ નથી. હરિ અનંત, હરિનો અર્થ છે અનંત, અને તેથી હરિકથા અનંત, હરિ અનંત, હરિ અનંત, હરિ અનંત.
कही सुनही बहु बिधि सब सम। अरे मानस में एक जगह तो रामचरित मानस नु नाम तुलसीदास जी बदली ना क्यों हरिचरित मानस तुम गा। मैं हरिचरित मानस गायू थे रामचरित मानस नाम कर आ तुलसी ने विशालता दे अमुक ना समझ लो को तुलसी ने आ विशालता ने समझा वगर रामचरित मानस ऊपर गम में थे जितनी कमेंट करे थे बैठा बैठा विचार कर। विष्णु नु पूजन विशालता राखी मनमान टुकापणु मनमान राख विशाल बधानो स्वीकार बधानो सम्मान। आओ बाप तो त्रीजा देव नी वात जगत गुरु शंकराचार्य कही ते तुलसीदास जी पण कहे भगवान विष्णु नु पूजन पुरुष सूक्तम में एक पण विचार मने कोई बताओ संकीर्ण छे शास्त्री बापा केटलो व्यापकत्व पुरुष सूक्तम में बतायुं छे कारण के ये भगवान विष्णु नु सूक्त छे परमात्मा तो विष्णु भगवान विशालता में जीवू भले आप आंगणू नानू हो आपू फलियु भले नानू हो हृदय बीजी वस्तु मने बता आंगणा चोखा बहुत स्वच्छता बहुत सौराष्ट्र में जाइए त्यार घर में बधु आंगणू जराय चोखू न हो जेम तेम रास रचेलू बधु अहीं केटलू गार गोरमटी करेलू हो आंगणू चोखू हो बधु बहु सरस विशाळता दृष्टिनी विचारोनी मंगल संकल्पोनी विशाळता ई विष्णु पूजा पछी भगवान शंकर नी पूजा बीजानु शुभ थाय एवुं निरंतर विचार करीए शिव उपासना छे बीजानु कल्याण थाय बीजानु हित थाय आपणो खबो छे ने साहेब ई ननामी लेवा माटे नथी आप्यो कोक ने जीवन नो टेको दिवाई आपेलो छे खाली आना उपर एक ननामी नो टेको आपो एनी वाट न जोवाय कोक गुजरी जाय नो मारा कंधा नो उपयोग करू एनी प्रतीक्षा आ खेचो तो जन जन ने टेको आपवा माटे आ कांधा आपी छे। एवा समये आपणे विशाळ बनीए એ ભગવાન વિષ્ણુની પછી શિવજીની પૂજા બધાનું શુભ થાવ કલ્યાણ થાવ બધાનું સારું થાવ એવો ભાવ રાખો અને શ્રદ્ધા એટલે માઉલી માતાજી ભવાની જીવનમાં શ્રદ્ધાને પકડી રાખવી અને લોકો પૂછ્યા કરે ભરોસાનો અર્થ શું કરવો બાપુ વિશ્વાસ શ્રદ્ધા એટલે હમણાં હમણાં હું કહું છું કે શ્રદ્ધા અને વિશ્વાસમાં જે રાખવું એનું નામ ભરોસો વિશ્વાસ ઉપર ભરોસો રાખો શ્રદ્ધા ઉપર ભરોસો રાખો એનું નામ ભરોસો તો મા દુર્ગા ભગવાન શિવ ભગવાન વિષ્ણુ ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન ગણપતિ આ પાંચ દેવની આપણા આદિ જગતગુરુ શંકરાચાર્ય ભગવાને આપણને સનાતન ધર્મીઓને આપણને ભારતવાસીઓને આપણે આપણે વૈદિક પરંપરાના લોકો શાશ્વત પરંપરાના આપણે દૂધ પીને આવ્યા છીએ એવા લોકો માટે પાંચ દેવની વાતો કરી છે અને પછી પાંચમા સોરઠામાં ગુરુની વંદના કરી બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ મહામોહ તમ પુંજ જાસુ વચન રવિ કર્ણિ કર આપણો કોઈ ગુરુ હોય આપણો કોઈ માર્ગદર્શક હોય તરતા શીખવું હોય ને તો સાહેબ કોક તો શીખવનારો હોવો જોઈએ ભણવું હોય તો કોક ટીચર જોઈએ એમ અધ્યાત્મ જગતમાં કોઈ ગુરુપદની જરૂર પડે જેને જેને જરૂર ન હોય જે એમ નમ ગુરુ વગેરે પહોંચી શકતા હોય તો એને કંઈ રોકવાની જરૂર નથી ભલે જાય બાકી મારા ને તમારા જેવા માટે તમારા જેવો તો હું ભેળવું છું તમને મારા ગણું એટલે બાકી તમને છોડી દઉં મારા જેવા માટે તો કોઈ ગુરુની જરૂર છે છે અને છે
એના વગર આપણે ક્યાં જઈએ? અમે તારા અંગ કહેવાય, એ જીવન કોને આશરે જાય? ગુરુ વંદના કરી, ગુરુ મહિમા ગાયો છે. તુલસીદાસજી અહીંયા અહીંથી ચોપાઈઓની શરૂઆત કરી છે, જે માનસની મૂળ રચનાના બિંદુઓ છે ચોપાઈઓ. એ ચોપાઈઓ થી તો ગુરુ વંદના સંક્ષિપ્તમાં 2-5 પંક્તિ ગાઈ લઈ. કોઈ સદગુરુની, કોઈ બુદ્ધ પુરુષની આપણને જરૂર છે. તુલસીદાસજીએ ગુરુ વંદના અને ગુરુનો મહિમા ગાયો. ગુરુ ચરણરથથી પોતાના નેત્રને વિવેકની દીક્ષા આપી અને પછી તુલસીદાસજી બધાને પ્રણામ કરવા માંડ્યા. આંખ પવિત્ર બને એટલે બધું વંદનીય જ લાગે. સૌથી પ્રથમ મોહમાંથી ઉત્પન્ન થયેલા વહેમો, અંધશ્રદ્ધાઓ, નાના મોટા ખોટા પરચાઓ જેનાથી સમાજ ભ્રમિત થાય, એ જે મોહને કારણે આવું સમાજમાં જ્યારે ફાલે ફૂલે, એને નષ્ટ કરવા માટે જે સંસ્થાએ આ ધરતી ઉપર જન્મ લીધો, એવી બ્રાહ્મણ સંસ્થાના બ્રાહ્મણોને પ્રણામ કરે. મોહજનિત સંશય સ્વભાવના પૃથ્વીના દેવતાઓને પહેલા પ્રણામ કર્યા છે. પછી સમાજમાં સજ્જનોની વંદના કરી. પછી સાધુ ન હોય પણ સાધુ ચરિત્ર હોય, એનું ચરિત્ર સાધુ જેવું. સાધુ રવિશંકર બાપા તો વર્ણથી પર હતા પણ મૂળ તો બ્રાહ્મણ હતા. પણ કોઈ કહી શકશે કે એના જેવો સાધુ ચરિત્ર મળવો મુશ્કેલ છે? હું ગાયા કરું. કાગે એક બ્રાહ્મણ ભાણો હવે છે
परोपकाराय फलन्ति वृक्ष परोपकाराय वहन्ति नद्य परोपकाराय विभाति सूर्य जेनो आत्मा परोपकारी छे साधु चरित्र आ तो बधा वर्ण थी पर छे गांधी बापू वैश्य हता वणिक हता पण मारे ने तमारे गावुं ज पड्युं साबरमती के संत तूने कर दिया कमाल સાધુ ચરિત્ર સમાજનું હું ઘણા ગાંધી વિચારના વિનોબાજી વિચારના આ બધા જે મારે તે સાહેબ 79મું ચાલે છે મેં કેટલું મેં જોયું છે ને આ બધાને હારે બેઠો છું જે જે જેનો મને લાભ મળ્યો છે સાધુ ચરિત્ર લોકોની એક ફાલ પાક્યો હતો સાહેબ આ દિવસમાં એક આખી ફસલ પાકી હતી એવા સાધુ ચરિત્ર લોકોની તુલસીદાસજીએ વંદના કરી ભલે કપડા સાધુના ન હોય ચરિત્ર સાધુનું હોય સુધા સાધુ સુર તરુ સુમન સુફલ સુમંગલ તુલસી સીતા પતિ ભગતી સકલ સુમંગલ દોહાવલી રામાયણમાં મેં લખ્યું છે કે આ સાત વસ્તુ હંમેશા મંગળ કરે આપણું સાત વસ્તુ હંમેશા મંગળ જ કરે અમંગળ થાય જ નહીં એક સુધા અમૃત અમૃત કોઈ મારી ન નાખે જીવતા જ રાખે આપણું મંગળ કરે અમંગળ ન સુધા સાધુ પછી બીજો દોહાવલી રામાયણમાં તુલસી કહે સાધુ કોઈ દિવસ અમંગળ ન કરે સુધા સાધુ સુર તરુ કલ્પ તરુ કોઈનું અમંગળ ન કરે પણ સુરતરુ શબ્દ યોજ્યો છે અહીંયા પણ સુરતરુ એટલે જે સ્વર્ગમાં ઇન્દ્રના બગીચામાં ખબર નહીં ત્યાં દેવતરુ છે એ દેવતરુ પણ એના માટે મને મને ગમતો શબ્દ કલ્પતરુ કલ્પતરુ સુરતરુ શું છે ગમે તે ખોટો વિચાર આવે તો એવું કરી નાખાય સારો વિચાર કરે તેવું કરી નાખે તમે દરિયામાં હો અને તમને વિચાર આવે કે મને એક સરસ મજાનું વાણ મળે તરત વાણ આવી જાય પછી એમ થાય કે આ વાણ ડૂબી જાય ચક તમે ડૂબી ગયા હોય એ બે કરે કલ્પતરુ કોઈ દિવસ ન કરે સાધુ કલ્પતરુ સુધા સાધુ સુરતરુ સુમન ફૂલ કોઈ પુષ્પ આપણને બતાવે કોઈ ફૂલ લઈને સામું મળે તો એ એ મંગલ વસ્તુ છે સુફલ સારું ફળ અને કોઈ સારી વાત કરે ઉભા રહો તો ભાઈ મને અત્યારે એક વાત મળી છે મારે તમને કહી દેવી મારે તમને એક પંક્તિ કહેવી છે મારે તમને એક કવિતા કહેવી એમ કોઈ આપણને એક સારી વાત કરે એ હંમેશા હાનિ કરતા નથી મંગળ કરતા જ છે અને તુલસી કહે સીતારામની ભક્તિ આ સાત વસ્તુ હંમેશા મંગળકારક છે તો સાધુ ચરિત સમાજની વંદના કરી પછી સાધુ સમાજની વંદના કરી એને તીર્થરાજ પ્રયાગની સાથે તુલસીદાસજીએ હાલતો ચાલતો પ્રયાગ સાધુ સમાજને કહ્યો છે એનું સુંદર રૂપક પ્રતિપાદિત કર્યું આમ બધાની વંદના કરતા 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 સબહી સુલભ સબની સબહી સુલભ સુલભ સબ દિન સબ દેસા
પ્રયાગ માં જે તીર્થરાજ પ્રયાગ છે ત્યાં ગંગા યમુના અને સરસ્વતી નો સંગમ છે, આપ જાણો છો. તુલસીદાસજી કહે એ પ્રયાગ તો અદભુત છે, જેને તીર્થોનો રાજા કહ્યું. આપણે ત્યાં તીર્થોના રાજા તરીકે બે સ્થાનોને વધારે મહત્વ મળ્યું, એક તો તીર્થરાજ પ્રયાગ અને એક પુષ્કરરાજ, એને તીર્થરાજનું પદ મળ્યું છે, તીર્થોના રાજા. પણ પ્રયાગરાજમાં જે તીર્થરાજ છે, જ્યાં કુંભનો મેળો થાય કલ્પવાસ માટે, એ બધા માટે સુલભ નથી. બધા ત્યાં નથી જઈ શકતા. એક તો કલ્પવાસ જ્યારે હોય ત્યારે ભયંકર ઠંડી હોય, ઠંડીમાં જ એ મેળો થાય દર મહિને, એક મહિનો વર્ષે એક મહિનો, એ લગભગ પોષ મહિનાની, અને એમાં ત્રણ નદીઓનું નાખું બધું ભીનું છે. એ બધા માટે સુલભ નથી. જે જઈ શકે એને જ, શરદીનો કોઠો હોય ન જઈ શકે, બધાને સુલભ નથી. અમેરિકા રહેતા હોય એને ક્યાં સુલભ છે, આવી જાય રહી જાય વાત જુદી, પણ બધાને. પણ સાધુ સમાજ એ તો સબ હિ સુલભ, બધાને સુલભ. સબ દિન તીર્થરાજ પ્રયાગ બધા દિવસ નહીં, કલ્પવાસના દિવસો હોય ત્યારે એ બધાને સુલભ. પણ સાધુ સમાજ તો કોઈ પણ દિવસે, સબ દિન સબ દેશા. તીર્થરાજ પ્રયાગ હિન્દુસ્તાનમાં જ છે, બીજા દેશમાં નહીં. ભગવત કથા પ્રયાગ બનીને દુનિયાભરમાં ફરતી હોય છે, એટલે સબગી સુલભ, સબદિન સબદેશા. અને જો એને સેવે તો સેવત સાદર સમન કલેશા, પતંજલિના પાંચેક ક્લેશોથી નિવૃત્તિ મળે. આવા સાધુ સમાજની વંદના કરી પછી, આ તો દુનિયા છે, વિધિ પ્રપંચ ગુણ અવગુણ સાના સારા નરસાનું મિશ્રણ, ચૈત્ર સુધી એક અમે જે બ્રહ્માએ બનાવ્યું ને બધું ભેગું કરી નાખ્યું, હારાએ બનાવ્યા ખરાબે બનાવ્યા, સાધુ બનાવ્યા શૈતાન બનાવ્યા, એવી ખીચડી કરી નાખી બુઢા માણસે કે વાત કરો મસાલ, બધું મિક્સ કરી નાખ્યું. તુલસી કહે કે આ બ્રહ્માની સૃષ્ટિ છે, વિધિ પ્રપંચ ગુણ અવગુણથી મળેલું છે, અને એ બ્રહ્માની સૃષ્ટિ છે, પ્રભુનું નિર્માણ છે, એટલા માટે બધું હું સીતારામમય સમજી સારા નરસા ભલા બુરા જે કઈ હોય એ બધાને શ્રી રામમય સર્વ જગ જાની કરું પ્રણામ. સારા નરસા બધું સીતારામમય છે, બ્રહ્મમય છે એમ માનીને આપને તો નરસિંહ મહેતા કહી ગયા, સકલ લોકમાં સૌને વંદે, બસ બધા આવી ગયા. બધાની વંદના કરી છે તુલસીદાસજી. આમ વંદના કરતા કરતા માં કૌશલ્યાની વંદના, સુમિત્રાની વંદના, કૈકેયી માની વંદના કરી, દશરથજીની, મહારાજા જનકજીની વંદના કરી, પાત્રોનો પરિચય આપતા જાય અને પ્રણામ કરતા જાય. એમ કરતા કરતા ચાર ભાઈઓની વંદનામાં સંત ભગવંત કરતા પણ મોટા ગણાયા, એટલે ભરતની પહેલી વંદના કરી, પછી લક્ષ્મણજીની વંદના, પછી શત્રુઘ્ન મહારાજની, અને પછી રામ અને સીતાની વંદના કરવાની, પણ વચ્ચે શ્રી હનુમાનજી મહારાજની વંદના તુલસીદાસજી કરે. પહેલા દિવસની કથા હંમેશા મારી વ્યાસપીઠ, હનુમાનજીની વંદના એ પહેલા દિવસની કથાને ગુરુ આજ્ઞા છે એટલા માટે વિરામ આપવામાં આવે છે. તો આપણે બધા હનુમાનજીની વંદના એક ક્રમમાં આવે છે પાઠ, હનુમાનજીની વંદના કરી. મહાવીર તો બાપ, હનુમાનજીની વંદના બહુ મહત્વની છે. તમે જેને માનતા હો, જેમાં તમારી શ્રદ્ધા હો, મુબારક, તમને સમર્પિત. પણ હનુમાનજીનો આશ્રય કરશો તો તમારું પ્રાણ બળ વધશે, આત્મબળ વધશે. ઘણા એવી રીતે ઉપાસના કરે તો એનું શરીર બળ પણ વધે છે. આ પહેલવાનો જે બધા હોય છે કુસ્તી, એ બધા હનુમાનજીને જ, દંડ બેઠકવાળા હનુમાનજીને જ ઉપાસે, એટલે શરીર બળ પણ, પછી બુદ્ધિ થોડીક
કારણ કે શરીર બળ જેના વધારે હોય એને પછી બધું કેમ ખમાવવું આ પિંડમાં? એટલે ક્યાંક બુદ્ધિ ઓછી હોય, ક્યાંક આત્મબળ ઓછું હોય, પ્રાણબળ થોડું કમજોર હોય, એવું બધું જ બને. પણ શ્રી હનુમાનજી મારા આદિવાસી તીર્થના ભાઈ બહેનો, આદિતીર્થવાસી ભાઈ બહેનો, હનુમાનજીનો આશ્રય ખૂબ કરો. હનુમાન ચાલીસા આવડતા હોય તો હનુમાન ચાલીસાનો પાઠ કરો, ન આવડતા હોય તો કોઈ વાંધો નથી. બજરંગ બલી તોડતા નહીં કોઈની નળી, આમ નહી વાત જુદી છે, આ સાબર મંત્ર છે. બજરંગ બલી તોડો દુશ્મન કી નળી, આપણે કોઈ દુશ્મન નથી સાહેબ, બધાની નળી નળિયા બધું સલામત રહે, બધા જ એમ કેમથી રહે. તો હનુમાનજીનો આશ્રય ખૂબ કરવો. બહેનો દીકરીઓ બધા જ હનુમાનજીનો આશ્રય કરી શકે. તમને કોઈ કેમ કે બહેનોથી ને હનુમાનજીનો હનુમાન ચાલીસા કરે એવું કશું નથી. હા, એનો પૂજાવિધિને એનું અમુક રીતનું ઉપાસના હોય તો એ જેને જેના માટે હોય એમાં આપણે આગ્રહ નહીં રાખો. આપણે તો ભલું કરજો હનુમાન દાદા એમ કરીને દૂરથી પગે લાગી નાખી, બસ વાત પૂરી. તો હનુમાનજીનો આશ્રય ખૂબ કરો. હનુમાન ચાલીસા તમને આવડતા હોય, નહીં તો શીખી જાઓ, ના આવડે તો કઈ વાંધો નહીં. એટલું તો હનુમાનજીથી પ્રાણબળ વધે, આત્મબળ વધે, શરીરમાં નિરોગીતા પણ આવે, આવું ઘણું થાય. શ્રી હનુમાનજી મહારાજ તુલસીદાસજીનો એક ગ્રંથ છે વિનય પત્રિકા, એમાં તુલસીદાસજી હનુમાનજીની વંદના કરી છે. હંમેશા અમે ગાતા રહ્યા, બે ત્રણ પંક્તિઓનું ગાન કરી લઈએ. બહુ સીધી સાદી લીટીઓ છે, આ લીટીઓ સીધી સાદી. આ પદ જે છે વિનય પત્રિકા, એક તુલસીદાસજીનો એક બીજો ગ્રંથ છે, બીજું પુસ્તક છે, બીજી ચોપડી છે, એમાં આ પદ લખ્યું છે હનુમાનજીનું. એમાં આવ સીધી સાદી લીટીઓ છે. હા, તમે બધા બરાબર સાંભળશો તો બધા ગાઈ શકશો. એટલે બધા બરાબર સાંભળજો મારા આ તીર્થવાસી ભાઈ બહેનો, બધા બરાબર સાંભળીને તમે ગાવાની કોશિશ કરજો. પહેલાં હું ગાઉં પછી તમે ગાજો, પહેલાં બરાબર સાંભળજો. મંગલ મૂર્તિ મારુત નંદન ગાઓ, મારા ભાઈ બહેનો આપ બરાબર સાંભળો ને આપ સરસ ગાઈ શકશો. શબ્દો છે મંગલ મૂર્તિ મારુત નંદન. હું ફરી વખત ગાઉં પછી આપ ગાજો. મંગલ મૂર્તિ મારુત નંદન હવે મારી પ્રાર્થના કે જે હંમેશા કથા સાંભળે છે, જેને આ પદ કંઠસ્થ છે, સારું ગાઈ શકે છે, એ કોઈ નહીં ગાતા, ખાલી મારા આદિવાસી તીર્થના ભાઈ બહેનો જ ગાય, બાકી તમે બધા જ થોડી વાર શાંતિ રાખજો. આપે સૌએ ગાવાનું છે, નાના નાના બાળકો, માતાઓ, ભાઈઓ બહેનો, આપણે આ વિસ્તારના ભાઈ બહેનો, ખાંડા વિસ્તાર, જુદા જુદા ફળિયામાંથી તમે આવ્યા છો, એ બધા બરાબર સમજીને ગાજો, બા ખુશ રહો. મંગલ મૂર્તિ મારુત નંદન ઘણું કામ કરવું પડશે. સકલ અમંગલ મૂલ નિકંદન મંગલ
पंक्ति नो अर्थ आता है बंदव राम लखन वैदे ये तुलसी के परम हनुमान जी ना पद्मा एना ऊपर त्या टुकड़ो आयो छे लोकोक्ति रूपे जगत मां राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की जय बोलो हनुमान की राम लक्ष्मण जानकी राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की मंगल બધા અવતારો આપણે ત્યાં આવ્યા દસ અવતાર ચોવીસ અવતાર એ બધા પોતપોતાનો અવતાર કાર્ય કરી અને એ પરમ તત્વ પાછા સ્વધામ ગયા. એક હનુમાનજી એક એવો અવતાર છે વાનરાકાર વિગ્રહ પુરારી શંકરા અવતાર શંકરનો અવતાર હનુમાનજી છે એ પાછા ગયા નહીં બધા એ રોકાઈ ગયા. ભગવાન રામ જ્યારે સરયુમાં જળ પ્રવેશ કરે છે બધા જ એક સાથે પ્રભુ બધાને સાકેટ લઈ જાય છે. ત્યારે હનુમાનજીને પૂછ્યું તમારે આવવાનું? હનુમાનજી કહ્યું મહારાજ હું આવું ખરું પણ ત્યાં રામકથા સાંભળવા મળે તો ત્યાં તો કોઈને સમય જ નથી ત્યાં કોઈ કથા બધા ન કરે ત્યાં કોઈને સમય જ નથી ત્યાં તો બધા બસ રામમય બ્રહ્મમય બસ એમાં ને એમાં બસ રામ બધું ખબર નહીં શું તો ત્યાં ખબર નહીં બધું ત્યાં કથા બધા નથી યાર કથા માટે કોઈને સમય જ નથી. રામજીના શબ્દો છે શ્લોક હું ભૂલી ગયો. ભગવાને કહ્યું કે ત્યાં કથા માટે કોઈને સમય નહીં તો હનુમાનજીએ કહ્યું કે ત્યાં તમારા લોકમાં કથા માટે કોઈને સમય ન હોય તો મને ત્યાં આવવા માટે મને સમય નથી જ્યાં કથા હોય ત્યાં મારે જીવવું છે. એટલે અવતારો ગયા આચાર્યો ગયા પણ મારો હનુમાનજી હજી છે. હા તમે કહેશો એના પુરાવા પુરાવા ન મંગાય યાર શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર કુરાનમાં તો ક્યાંય પયંબરની સહી નથી. સવાલ શ્રદ્ધાનો છે સાહેબ તો હનુમાનજી છે. અને તમે એમ કહો કે અમને દર્શન થાય દર્શન કરવાનું જરાય જીદ નહીં કરવાની એના દર્શન બહુ સારા નહીં એના વિચારોનું દર્શન કરો. એણે જગતમાં રામ કામ કર્યું રામનું નામ લીધું એણે જે કહ્યું એ હું તમે બાકી એના દર્શન કરવાની જીદ છોડી દો. દર્શન ના કરો. આપણો આપણો જેનો કોઠા નબળા હોય ને એને બહુ દૂધપાક ન પીવાય. જેનું જો પેટ જ નબળું હોય એના દૂધપાક ગમે તેટલો સારો હોય. ગૌતમ વાળાનો મારે મહુવાનું કેમ ન હોય મમના ભાઈનો દૂધપાક સારામાં સારો દૂધપાક એ કરે પણ જેનું પેટ જ કમજોર હોય એને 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 પછી ના કરાય. એમ અમુક વસ્તુનું ધ્યાન રાખો. હનુમાનજીના દર્શન નહીં એનું સ્મરણ એના વિચારોનું દર્શન એટલા માટે મંગળ વન કૃષાલ જ્ઞાની નામ અગ્રગણ સકલ ગુણ નિદાન વાનરાણામ દીતમ રઘુપતિ પ્રિય ભક્તમ વાનરાતમ મહાવીર બિનવં રામ જાસ જસ આપ પ્રણવ પવન કુમાર જાસ
ક્રમમાં વંદનાનું પ્રકરણ ચાલે છે એમાં હનુમાનજીની વંદના કરી અને આજની કથાને હું વિરામ આપું એના પહેલા ભરો છેલ્લે એક બે મિનિટ ત્યાં એક તાળી અને ભાવતી એક તાળી ખુશ રહો હરે રામ Sitaram,
કૃષ્ણ, બધા હાથ ઉપર કરજો અને મારી સાથે બોલજો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે પવન તનય સંકટ હરણ પહેલા દિવસની રામકથા માનસ સંવત્સર અહીં અત્યારે આપણે એને પહેલા દિવસની કથાને વિરામ આપીએ છીએ. આપ સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જય સિયારામ. એક સૂચના અને તે એ કે બધાએ જમવાનું અહીંયા છે, કોઈએ પોતાને ઘરે ચૂલો સળગાવવાનો નથી. અને જે આપણું ખાવાનું ન ખાતા અને બીજું કંઈક ખાતા હોય એ પણ 9 દિવસ બંધ રાખે અહીંયા જમે. તમે કદાચ ઘણા પરિવારો બીજું કંઈ ખાતા હશે જે વેજીટેરિયન નહીં હોય, કારણ કે હું જોઉં છું એટલે. તો એને બધાને મારી પ્રાર્થના કે પછી તમે ધીરે ઓછું કરો, પણ 9 દિવસ તો તમે બંધ જ રાખજો આ બીજું બધું રાંધવાનું. અને સારું રાંધો એ બંધ, અહીંયા જ જમવાનું. આ માવલીનો ભંડારો છે. માવલી જે માતા ગુફામાં બેઠી છે, હારા નરસા પ્રસંગે તમે ત્યાં માથું ટેકાવો છો, એ માવલી માનો આ પ્રસાદ છે એમ માનીને બધાએ ઘરે રાંધવાનું નહીં. મારા માટે હું આવું ત્યારે રાંધવાનું. બાકી તમે કહેજો તમે વયા જાઓ ને ત્યાં, બધાને કહો છો તમે ત્યાં દિયાઓ ને અમારા ઘરે શું કામ આવો છો, એટલા માટે નહીં. તો આપ સૌ પ્રસાદ લેજો એ મારી પ્રાર્થના. બાપ ખુશ રહો. કાલે સવારે 10 વાગે હવે કથા રોજ સવારે 10 વાગે શરૂ થશે અને 1 વાગે લગભગ 1:15 આસપાસ આપણે કથાને વિરામ આપશું. તો કાલે સવારે 10 વાગે પાછા આપણે ભગવાનની કથાનું ગાયન કરીશું, તમારી સાથે વાતો કરીશ. તો 10 વાગે ફરી મળીશું. ભાવથી બોલો. રામચંદ્ર ભગવાન પ્રિય ભગવાન કૃષ્ણ ભગવાન પ્રિય સદગુરુ ભગવાન પ્રિય નમઃ પાર્વતી પતયે કારણ આવ્યો
कथा के पाना सागर का सुनावहु मोहि बार बार के गिरा भी उछाला अनुराग भवानी
शांति विश्वे देवा शांति
ब्रह्म शांति सर्वं शांति शांतिरेव शांति सामा शांतिरेधि एवाहेव एवाहिग्ने एवाहिन्द्रः एवाहि भूषण एवाहि देवः पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्तिः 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 हरिः ॐ